Hey Krishna, yes, welcome everybody. ISKCON મેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ ગીતા શીખો 18 દિવસ 18 અધ્યાય કોર્સમાં આજે 5મા દિવસે આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠાદાસ પ્રભુ એમના માર્ગદર્શનથી, એમની પ્રેરણાથી આપણે બધા સાથે મળી અને આજે પ્રયત્ન કરીશું અધ્યાય નંબર 5, ચેપ્ટર નંબર 5 ને સ્ટડી કરીશું. યસ, કોણે સેવા આપી છે પ્રભુ આજે શ્લોક પઠનમાં ને? હરે કૃષ્ણ. યસ, ડેલી આપણો ક્લાસ શરૂ થાય એની પહેલા સરસ મજાનો હેતલ માતાજીએ શ્લોકા લીધા હતા અને રોશની માતાજી અનુવાદ લીધો હતો. વેરી ગુડ, ખૂબ સરસ. હા, બધી સેવાઓ લેવી બહુ જરૂરી છે. ઘણા બધા વોલન્ટિયર્સ ની આપણને જરૂર પડતી હોય છે. અને હા, રોશની માતાજી ને હેતલ માતાજી તો 7 વાગ્યાથી તો મારી સાથે ત્યાં ભક્તિ વૃક્ષના ક્લાસમાં હતા. પછી ફટાફટ 7:30 સુધીમાં ત્યાંથી અર્લી એક્ઝિટ લઈને પાછા અહીં આવીને અહીં સેવા આપવા માંડ્યા. પાછા 8 વાગે પાછા આ ક્લાસમાં ચાલુ થઈ ગયા. અરે બહુ યસ, ખૂબ સરસ. જે લોકો મને સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે, પ્રકાશજી, અવની ત્રિવેદીજી, પ્રતિમા શાહજી, બિપિનચંદ્ર પટેલજી, રોશનીજી, મલય ત્રિવેદીજી, પરેશ ધનવાણીયાજી, બાબુશ્રી, હિના દવેજી, રાધા કૃષ્ણને દીપ પ્રજ્વલિત કરી અને ખૂબ સરસ આપણને દર્શન કરાવી રહ્યા છે. થેન્ક યુ માતાજી ફોર શેરિંગ. અલ્પેશ રાજ્ય ગુરુજી, ભૂપેન્દ્ર ભગતજી, હરે કૃષ્ણ પ્રભુ, મુકેશજી, મહેશ કાપડિયાજી, ભાવનાબા. અચ્છા, ભાવનાબાની સાથે કોઈ સરસ મજાના નાના નાના ડિવોટી પણ છે. હરે કૃષ્ણ, રાધે રાધે. શું નામ છે તમારું? હરે કૃષ્ણ, ખૂબ સરસ. અવાજ બરાબર નથી આવી રહ્યો પણ ઓકે. સ્વામીજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, ખૂબ સરસ. થેન્ક યુ. ગીતાજી, બેનુ વાઘેલાજી, ભાવનાજી, દિવ્યાંગ જોશીજી, કુમાર બારિયા પ્રભુ, હરે કૃષ્ણ પ્રભુજી, પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બધાને હરે કૃષ્ણ. ઓન સાથે મહેશ પટેલજી, મુકેશજી, રેણુકા દેવી, પટેલજી અને એ સિવાય પણ ઘણા બધા લોકો, ચેતાલી ત્રિવેદીજી, બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. યસ, અનમ્યુટ છો પ્રભુજી, મ્યુટ છો. પ્રભુજી ઓડિયો નથી આવતો. નેટ છે, હમણાં આવી જશે. હરે કૃષ્ણ. હા પ્રભુ, રિક્વેસ્ટ ન મોકલો, તમે રિક્વેસ્ટ મોકલો છો ને એમાં હું કરું છું, વળી પાછું મ્યુટ અનમ્યુટ થઈ જાય. હવે આવી રહ્યો છે અવાજ મારો? હા પ્રભુજી આવે છે. થેન્ક યુ. યસ, તો ત્રીજા અધ્યાયમાં આપણે 2 વસ્તુ શીખ્યા હતા. આપણને સરસ મજાની એક ઇન્દ્રિય મળી છે, જીભ. એ જીભથી આપણે 2 કામ કરી શકીએ. એક આપણે કરી શકીએ ભગવાનના પવિત્ર નામનો જાપ કરીએ. આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે ડેઈલી આપણે કરીએ છીએ. ક્લાસ શરૂ થાય એની પહેલા આપણે એક માળા કરીએ છીએ. અને બીજું જે આપણે કરીએ છીએ એ જે કંઈ પણ આપણે ભોજન લઈએ છીએ એ ભગવાનને ભોગ ધરાવી અને પ્રસાદ રૂપે આપણે ગ્રહણ કરીએ. બરાબર, તો આ 2 કામ આપણે કરીએ છીએ. તો યસ, ચેટ બોક્સમાં તમે બધા લખી શકો છો. આપણે જયારે ક્લાસ પૂરો થશે ત્યારે વાંચીશું કોણે ભગવાનને શું ભોગ ધરાવ્યો છે. એ તમારે ચેટ બોક્સ છે. ક્લાસ લેશું. યસ, ઓકે. પ્રભુ બરાબર છે ને ઓડિયો હવે? હા પ્રભુજી. ઓકે, થેન્ક યુ. 5મો અધ્યાય, 4 અધ્યાય પૂરા કરીને આપણે 5મા અધ્યાય સુધી પહોંચ્યા છીએ. પહેલા 4 અધ્યાયમાં આપણે અર્જુન વિષાદ યોગથી જયારે ચાલુ કર્યું, કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ. બીજા અધ્યાયમાં આપણે ગયા જ્યાં ગીતાનો સાર જોયો. ત્રીજા અધ્યાયમાં આપણે કર્મયોગ શીખ્યા. ચોથા અધ્યાયમાં આપણે પરંપરા જોઈ, જે દિવ્ય જ્ઞાન, કે આ જે જ્ઞાન જે છે ભગવદ ગીતાનું એ ક્યાંથી આવી રહ્યું છે. અને અત્યારે 5મો અધ્યાય છે એ કર્મયોગ સાથે કનેક્ટેડ છે, પણ એનું નામ છે કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. બહુ ઇમ્પોર્ટન્ટ છે. 6 અધ્યાય સુધી જે લોકો ટકી જાય, તમે જુઓ પહેલા દિવસે જયારે આપણે ક્લાસ ચાલુ કરીને ત્યારે ઘણા બધા લોકો આવતા હોય, પછી ધીમે ધીમે જેમ આપણે આગળ વધતા જઈએ ને એમ સંખ્યા થોડી ઘટતી જાય.
તમે બધા ધન્યવાદને પાત્ર છો કે આજે 5મા દિવસે પણ જોડાયેલા છો. અને એકવાર પ્રભુજી મને કહ્યું હતું કે જે લોકો 6 અધ્યાય પૂરા કરી લે ને, પેલું કેમ ક્રિકેટ હોય ને, ક્રિકેટમાં મેચ ચાલુ થાય ને તો જયારે નવો બોલ હોય ને ત્યારે વિકેટ પડવાની શક્યતા બહુ હોય. શરૂઆતની 5-10 ઓવર બહુ ક્રિટિકલ હોય. એ જો તમે ટકી જાઓ ને તો પછી વાંધો ના આવે, પછી આગળની ગેમ તમારા હાથમાં છે. સિમિલરલી ભગવદ્ ગીતાના પહેલા 6 અધ્યાયમાં જે ટકી જાય ને, જેની વિકેટ પડવાની હોય ને, પહેલા 6 દિવસમાં પડી જાય. પહેલા દિવસે જેટલા લોકો હોય ને એટલા 5મા દિવસે 6ઠા દિવસે ના હોય. પેલા ઇન્ફોર્મેશન લઈને કોઈ જતા રહે, કોઈ કન્ફર્મેશન લઈને જતા રહે, પણ જે 6 દિવસ ટકી જાય એ પછી પૂરેપૂરા 18 દિવસ રહેતા હોય છે. બરાબર ને? એટલે હું પ્રાર્થના કરીશ શ્રી રાધા ગોવિંદના ચરણમાં કે જે લોકો આજે સુધી ટકાઈ ગયા, 5મો દિવસ તો થઈ ગયો, હવે ખાલી એક રહ્યો, થોડોક એક ધક્કો આપણે મારીએ, 6ઠા દિવસે પહોંચી ગયા પછી ધેન ગેમ વિલ બી ઇઝી. બરાબર ને? તો 6 દિવસની જો આપણે આ જે છે એ પૂરી કરી લઈએ છીએ તો આગળ આપણી યાત્રા વધારે ઇઝી બની જશે. આપણને પ્રશ્નો હોય છે કે કર્મયોગની જયારે વાત કરીએ તો આમ સાંભળવામાં તો ચલો બધું સમજાઈ ગયું, તમે કર્મનો આખો સિદ્ધાંત સમજાવ્યો, એગ્રી. બરાબર? વિકર્મ છે, નિષ્કામ કર્મ છે, નોર્મલ જે આપણે કરતા હોઈએ છીએ સકામ કર્મ એ છે, અને પછી એક અકર્મ છે કે જ્યાં આપણે અકર્મ એટલે કે જયારે ભગવાનની ભક્તિ માર્ગમાં આપણે જોડાઈએ છીએ ત્યારે આપણે જે કંઈ પણ કાર્ય કરીએ તો એમાં બદ્ધ નથી થતા. સાંભળવામાં બહુ સારું લાગે છે, પણ અમે બધા ગ્રહસ્થ છીએ, અમે ઘર પરિવાર લઈને બેઠા છીએ, અમે જોબ કરીએ છીએ, બિઝનેસ કરીએ છીએ, રિલેશનશિપમાં છીએ, હેલ્થના લગતા ઇસ્યુ છે. આ બધી વસ્તુની વચ્ચે રહી અને આ કર્મયોગને ફોલો કરવો કઈ રીતે કરવો બહુ અઘરો છે. તો 5મો અધ્યાય જ એ છે કે જ્યારે આપણે કર્મયોગ કરીએ છીએ એ કર્મયોગમાં આપણે કેવી રીતે આપણા બધા કાર્યની અંદર આપણે સેન્ટરમાં ભગવાન કૃષ્ણને લઈ આવી શકીએ. તો એ જે છે આખો 5મા અધ્યાયનો મુખ્ય પોઈન્ટ છે. તો આપણે સ્ટાર્ટ કરીશું મંગલાચરણથી. આપણે મંગળતાની કામના કરીએ અને ભગવાનને વિનંતી કરીએ કે તમે અમને સદબુદ્ધિ આપો, અમને શક્તિ આપો. તમે જે આ ભગવત ભક્તિના માર્ગ ઉપર આગળ વધીએ છીએ એમાં અમારી યાત્રા જે છે એ સુગમ રહે. શ્રી રાધા ગોવિંદના ચરણમાં વંદન કરીએ આપણે કે જેના થકી આપણે આ ક્લાસ અટેન્ડ કરી રહ્યા છીએ. ઇસ્કોન શ્રી રાધા ગોવિંદ મંદિર, કુલાય, બેંગ્લોર. શ્રી રાધા ગોવિંદ કી જય, નરસિંહદેવ કી જય, ગૌર નિતાઈ કી જય. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયમ દદાતિ સ્વપદાંતિકમ વંદેહમ શ્રી ગુરુ. શ્રી ઉત્પદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્ર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પ તરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વાસાદિ ગૌર ભક્ત વૃંદા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ. ફરીથી એકવાર સ્વાગત છે બધા. અધ્યાય નંબર 5 કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. એક પ્રશ્ન છે તમને બધાને, જેમને આવડતો હોય, જેમને જવાબ એટલે તમારો ઓપિનિયન આપવાનો છે, હેન્ડ રેસ કરી શકો છો. અધ્યાય 5 ની પહેલા તો આપણે ઝાંખી લઈ લઈએ, ઓવરવ્યુ. અર્જુનજીનો પ્રશ્ન છે સંન્યાસ કે કર્મયોગ. કર્મયોગ જે છે એ સંન્યાસ કરતા કઈ રીતે સરળ છે, નિષ્કામ કર્મ જે છે એ બંધનમાંથી કઈ રીતે મુક્તિ અપાવે છે, અને સર્વોચ્ચ પદ પર ધ્યાન કેન્દ્રિત કરી અને કઈ રીતે આપણે મુક્તિ પ્રાપ્ત કરી શકીએ. પ્રશ્ન એ છે કે કર્મ અને કર્મયોગ એના વચ્ચે શું તફાવત છે? વોટ ઇઝ ધ ડિફરન્સ? કર્મ, કર્મયોગ, આ બેની વચ્ચે શું તફાવત છે? આપ હેન્ડ રેસ કરી શકો છો. યસ, સુલોચના શુક્લાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ માતાજી. આપણે કોઈ પણ કામ કરીએ તે કર્મ કહેવાય, અને ભગવાન સાથે જોડાઈને જે કામ કરીએ
તે કર્મયોગ કહેવાય. હરે કૃષ્ણ. હરી બોલ. ખૂબ સરસ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, પ્રતિમા શાહજી, આપને કંઈક એડ કરવું છે? બસ હરેક કામમાં આપણે ભગવાનને સાથે રાખીને જે કઈ કાર્ય કરીએ છીએ એ કર્મયોગ થઈ જાય છે. ને નિયત કર્મ જે કરવાનું તો છે એ તો કર્મ જ છે, એમાં કોઈ આપણે કરી શકવા, પણ ભગવાનને સાથે રાખીને કોઈ પણ કાર્ય કરીએ એ કર્મયોગ થઈ જાય છે. બરાબર છે. હરે વેરી કૃષ્ણ. નાઇસ. હરે કૃષ્ણ. થેન્ક યુ. બીજા કોઈને કઈ આમાં એડ કરવાનું? કર્મ અને કર્મયોગ આ બે વચ્ચેનો તફાવત. ઓકે, વિજયા ઝાલાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. કર્મયુગ એટલે એવું કર્મ જે ભગવાનની સાથે આપણને જોડે, અને જેમાં કૃષ્ણ કે ભગવાન નથી એ બધું કર્મ. ઓકે, થેન્ક યુ. યસ, મુકેશજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. જી. કર્મ એટલે ગમે તે રીતના થાય, સકામ કર્મ થાય અને નિષ્કામ કર્મ બી થાય, અકર્મ થાય કે વિકર્મ બી થાય. સો વી ડુ નોટ નો કે વિચ વે વી આર ગોઈંગ. પણ કર્મયોગ છે એટલે જ્યારે તમે ભગવાનને સેન્ટરમાં રાખીને જે કર્મ કરો છો, એટલે દેટ મીન્સ દેટ ઇઝ 100% પ્રૂફ દેટ એ તમને એ પરફેક્ટ કર્મ છે. એમ કર્મયોગ એટલે એના દ્વારા કર્માવેલ કર્મ. હરી બોલ. વેરી નાઇસ. થેન્ક યુ. બધાના જવાબ સાચા છે. કર્મ એટલે આપણે નોર્મલ રૂટીન લાઈફમાં જે કરતા હોઈએ, સકામ કર્મ. જનરલી આપણે જોબ પર જઈએ, નોકરી કરતા હોઈએ, બિઝનેસ કરતા હોઈએ, ભૌતિક વિશ્વમાં આપણે જે કંઈ પણ કામ કરીએ છીએ એ નોર્મલ, એને તમે કર્મ કહી શકો. બરાબર ને? કેમ કે કર્મ એવું છે કે જે એની બદલે તમને કંઈક ફળ મળે છે. તમે ભાઈ જોબ કરવા જાઓ છો, કેમ તો કે ભાઈ દર મહિનાની 1લી તારીખે પગાર મળે, મારા ખાતામાં જમા થઈ જાય. આટલું કામ કરવું, એની બદલે મને મારા સમયની, મારા સ્કિલ્સની મને એનું વળતર મળે, એ કર્મ થઈ ગયું. પણ એક શબ્દ છે યોગ. યોગ સંસ્કૃત શબ્દ છે યોગ. યોગ એટલે કે જોડાવું, જોડવું, જોડાઈ જવું. જોડાઈ જવું. શેની સાથે જોડાવું? ભગવાન સાથે. ભગવાન સાથે. બરાબર. તો જ્યારે કર્મની અંદર આપણે ભગવાનને જે કંઈ પણ આપણે કર્મ કરી રહ્યા છીએ એ જ્યારે આપણે જોડાણ થઈ જાય, આપણું પરમાત્મા સાથે જોડાણ થઈ જાય, આપણે ભગવાન સાથે જોડાઈ અને એમના માટે જ્યારે કોઈ પણ કર્મ કરીએ ત્યારે એ કર્મ યોગ બની જતો હોય છે. બરાબર. તો આ કર્મ અને કર્મયોગ વચ્ચેનો તફાવત છે. બરાબર. ખૂબ સરસ એક્ઝામ્પલ છે અહીંયા આપણી સાથે. બરાબર. એક નોર્મલ કર્મ કે જે આપણે જોબ કરીએ, બિઝનેસ કરીએ, કર્મ થઈ જાય છે. પણ કર્મયોગ શ્રીલા પ્રભુપાદ એમનું ચિત્ર છે. સાથે અમેરિકાની અંદર જ્યારે ગયા 70 વર્ષની ઉંમરે, 70 વર્ષના કોઈ છે ડિવોટી આપણી સાથે અહીંયા હેન્ડ રેઝ કરી શકે છે? 70 વર્ષની ઉંમર હોય કોઈની, 69, 70. ઘણા બધા વેટરન્સ હશે. સુલોચના શુક્લાજી છે, પ્રતિમા શાહજી છે, મંજુલાજી છે, બીજા પણ ઘણા બધા હશે. કદાચ હેન્ડ રેઝ કરતા એમને નહીં ફાવતું હોય. 70 વર્ષની આપણી ઉંમર હોય. ભૂપેન્દ્રજી છે, હા ભૂપેન્દ્રજી 75 ના છે. બિપિન ચંદ્ર પટેલજી છે, ઘણા બધા લોકો છે 70+. 70 વર્ષની ઉંમર હોય એટલે આપણે શું કરીએ? 70 વર્ષે પેલું કહેવાય ને, જયશ્રી કાપડિયાજી યુકે થી. યસ, 70 વર્ષની ઉંમર હોય એટલે આપણે ભાઈ હવે બહુ થઈ ગયું, ભાઈ હવે જે કરવાનું હતું બધું કરી લીધું, હવે તો ઇવન આપણા શાસ્ત્રો પ્રમાણે પણ આપણે કહીએ છીએ ને કે આ તો ભાઈ સંન્યાસનો ટાઈમ થઈ ગયો. બરાબર. એટલે હવે આપણે કઈ શું કરી શકીએ? શિલા પ્રભુપાદનું આપણે જ્યારે જીવન જોઈએ ને ત્યારે આપણને ખબર પડે છે. એમણે હી વોઝ ડુઈંગ વેરી નાઇસ. એનો ભૌતિક વિશ્વમાં એમનો સરસ મજાનો બિઝનેસ હતો. ફાર્મસીના ફિલ્ડમાં આખું જે નોર્થ અને ઈસ્ટ ઇન્ડિયા કહેવાય, મે બી દિલ્હીથી તમે સ્ટાર્ટ કરો ને આગ્રા અને આખો જે ઉત્તર પ્રદેશનો બેલ્ટ સ્ટાર્ટ કરી બિહાર અને પશ્ચિમ બંગાળ સુધી, એ આખા એરિયામાં એમની પોતાની ફાર્માસ્યુટિકલની એની એજન્સી હતી. વન ઓફ ધ લીડિંગ પ્લેયર ઇન ધ વર્લ્ડ ઓફ ફાર્મસી એટ ધેટ ટાઈમ. જ્યારે એ પોતાની ઉંમરના પેલા 25 વર્ષ એમણે ક્લિયર કર્યા અને જ્યારે એક ગુરુના ટચમાં આવ્યા, એમણે દીક્ષા લીધી. ગ્રહસ્થ જીવન હતું એમનું, પોતાનું ઘર હતો, પરિવાર હતો, એ બધું એ કરી જ રહ્યા હતા. પણ સાથે સાથે એમણે ગુરુ પાસેથી દીક્ષા લીધી અને ગુરુએ એમને કહ્યું કે તમારું અંગ્રેજીનું નોલેજ બહુ સરસ છે, ઇંગ્લિશ ઉપર તમારું પ્રભુત્વ છે સારું એવું, તો તમે કૃષ્ણ ભાવનામૃતનો જે છે, ભગવાનના પવિત્ર નામનો છે, એનો તમે છે ને પાશ્ચાત્ય દેશમાં, વેસ્ટર્ન કન્ટ્રીઝમાં પ્રચાર પ્રસાર કરો. ભારત દેશની અંદર તો ઘણા બધા લોકો છે જે ભગવાન વિશે જાણે છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, ઘરે ઘરે ભગવદ્ ગીતા, ભાગવતમ આ બધું હોય છે. તમે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં જાઓ, વિશ્વ બહુ મોટું છે, ત્યાં જઈ અને ભગવદ્ નામનો પ્રચાર કરો.
પ્રભુપાદ ગ્રહસ્થ જીવનમાં હતા, એમણે દીક્ષા લીધી, બહુ સ્ટ્રગલ કરી, બહુ વર્ષો મહેનત કરી. ઇનફેક્ટ જીવનનો બહુ મોટા ભાગનો સમય એમનો જે છે 25-30 વર્ષથી ચાલુ કરી અને 60-65 સુધીનો એક સંઘર્ષ જ હતો. સંઘર્ષ કેવો હતો કે ઘર હતો, ફેમિલી હતું, એ બધું કામ હતું, બિઝનેસ સંભાળતા હતા. સાથે સાથે એમણે એક બહુ મોટું અભિયાન હતું શ્રીમદ ભાગવતમ. ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમ, આના વચ્ચે શું ફરક છે, કોઈને આઈડિયા છે? ભગવદ્ ગીતા, જેનો ક્લાસ આપણે અત્યારે એટેન્ડ કરી રહ્યા છીએ, અને ભાગવતમ, આ બે વચ્ચે શું ફરક છે? હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરી શકો છો જેને આવડતું હોય, જેને ખ્યાલ હોય. યસ, બિનિતા પટેલજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ. ભગવદ ગીતા એ ભગવાન દ્વારા બોલાયેલી ગીતા છે અને ભાગવતમમાં ભગવાન વિશે લખેલું છે. બરાબર, કરેક્ટ. યસ, હરે બિપિન કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બિપિન ચંદ્ર પટેલજી. હા, ભાગવતમ એ એક મોટું શાસ્ત્ર છે અને એમાંથી ભગવદ ગીતા લેવામાં આવેલી. ઓકે, 50% જવાબ સાચો છે તમારો. બરાબર. ભાગવતમ છે એક બહુ મોટું શાસ્ત્ર છે. ભગવદ્ ગીતા જે છે એ તમે આમ જોવા જાવ તો એ પાર્ટ ઓફ મહાભારતનું પાર્ટ છે. મહાભારતમાંથી મહાભારતનું પાર્ટ. યસ. પણ ભગવદ્ ગીતા અને ભાગવતમ એના વચ્ચે જે મેજર ડિફરન્સ છે, ભગવદ્ ગીતા એટલે જે 700 શ્લોક છે, 18 અધ્યાય છે, કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર જ્યારે ભગવાન પોતાના મુખેથી અર્જુનજીને જે ઉપદેશ આપે છે એ ભગવદ્ ગીતા છે. અને ભાગવતમ છે એક પુરાણ છે, આપણા 18 પુરાણો છે અને 18 ઉપપુરાણો છે, એ મહાપુરાણ છે. અને એ શ્રીમદ ભાગવતમ એટલે આ મારા હાથમાં જે છે એ શ્રીમદ ભાગવતમ છે, પણ આ આખું શ્રીમદ ભાગવતમ નથી. ઉભો થઈને મારે લાઇબ્રેરીમાંથી કાઢવી પડશે. આના જેવા 18 પુસ્તકો છે. શ્રીમદ ભાગવતમમાં કેટલા શ્લોકો છે ખબર છે? ભગવદ્ ગીતામાં 700 શ્લોક છે. ભાગવતમ મહાપુરાણ જે ભાગવત સપ્તાહ બેસતી હોય છે, ખ્યાલ છે ને તમને? 18,000 છે. 18,000 શ્લોકો છે. 18,000 શ્લોક ભાગવતમની સપ્તાહ બેસે છે આપણે ત્યાં, ખબર છે? આપણે ઘણા બધા લોકો, ઇનફેક્ટ ઘણા બધા ડિવોટીઝ શ્રાવણ માસમાં, અધિક માસમાં તો આપણે અહીંયાથી આખો સંઘ લઈને જતા હોઈએ છીએ હરિદ્વાર જઈને. હરિદ્વારમાં ભાગવતમ સપ્તાહ બેસાડીએ છીએ. આપણા ઘરે આપણી આજુબાજુ હોય છે ભાગવતમ સપ્તાહ, 7 દિવસનું આખું. એ ભાગવતમ જે આપણે 7 દિવસમાં, કેમ કે 18,000 શ્લોક એટલે રોજનો એક શ્લોક કરવા જઈએ ને આપણે તો કેટલા વર્ષ થાય ખબર છે? 49 વર્ષ લાગે. રોજનો એક શ્લોક તમે વાંચો, એને સમજો, એનો ભાવાર્થ સમજવાનો પ્રયત્ન કરો તો 49 વર્ષ થાય. તમે એમ કહો ના આપણે તો એટલા કલાકે નથી થતો અહીંયા તો ભાગવત ને સપ્તાહમાં આટલા કલાક પણ નથી લાગતા. હા, આપણે તો સપ્તાહમાં તો કેવું હોય, હવે તો બધું કોમર્શિયલાઇઝેશન ને બધું એમાં પણ એવું થઈ ગયું છે કે 2-3 કલાકનું લગભગ હોય સેશન ભાગવતમનું. 7 દિવસમાં તો પૂરું થઈ જાય સીધો. ક્યારે બીજા ત્રીજા દિવસે તો નંદ ઘેર આનંદ ભાઈઓ જય કનૈયા લાલ કી, બેઝિકલી 10મો સ્કંદ છે. લોકો પાસે એટલા સમય પણ નથી. 7 દિવસમાં સપ્તાહ પૂરી થઈ જાય. પણ હકીકતમાં આખું જે શ્રીમદ ભાગવતમ મહાપુરાણ જે છે એમાં 18,000 શ્લોક છે. રોજના 10 શ્લોક કરીએ ને તો એ 4.5 વર્ષ થાય. અને આપણે તો એને 7 દિવસમાં પતાવી દેતા હોઈએ. કળિયુગ છે ભાઈ, કળિયુગમાં તો એવું જ રહેવાનું. તો એ શ્રીમદ ભાગવતમ જે છે, પ્રભુપાદે શું કર્યું, એમના ગુરુનો આદેશ માની અને એનું ભાષાંતર ચાલુ કર્યું. અને એનું ભાષાંતર એટલે કેવું, સંસ્કૃતમાં તો હતું, મે બી હિન્દીમાં, ગુજરાતીમાં અવેલેબલ હતું, પણ એમણે વિચાર્યું કે આખા વર્લ્ડની કોમન લેંગ્વેજ એક છે, જે બ્રિજ લેંગ્વેજ, એ છે અંગ્રેજી, ઇંગ્લિશ. એમણે ઇંગ્લિશ ભાષામાં એનું ટ્રાન્સલેશન કરવાનું ચાલુ કર્યું શ્રીમદ ભાગવતમ. એક શ્લોકનું તમે જુઓ ને, તમે કોઈ પણ પાનું ઉપાડીને જુઓ ને તો માની લો કે સ્કંદ 1 અધ્યાય 8 શ્લોક 13, વ્યસનમ વિક્ષ્ય તતેષામ અન્ય વિષયાત્મનામ સુદર્શનેન સ્વાસ્ત્રેણ સ્વાનામ રક્ષામ વ્યાધિભૂ. વ્યસનમ એટલે કે મહાન ભય, વિક્ષ્ય એટલે કે જોઈને, તત એટલે તે, તેષામ એટલે તેમનું, અનન્ય એટલે અજોડ. એક શબ્દનો અર્થ પછી એનો અનુવાદ. જેઓ પૂર્ણપણે સમર્પિત આત્માઓ હતા એવા પોતાના શુદ્ધ ભક્તો ઉપર મહાન ભય આવી પડેલો જોઈ સર્વશક્તિમાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણએ તેમનું રક્ષણ કરવા માટે તરત જ પોતાનું સુદર્શન ચક્ર હાથમાં લીધું. એટલે પેલા આખો શ્લોક, પછી એના એક શબ્દ, એનો અર્થ, પછી એનો અનુવાદ, અને પછી આખો એનો એક પાનાનો ભાવાર્થ. અશ્વત્થામાએ છોડેલું શ્રેષ્ઠ અસ્ત્ર બ્રહ્માસ્ત્ર એ લગભગ અણુશસ્ત્ર, એક પાનાનો ભાવ. આવા 18,000 શ્લોક
એનું ઇંગ્લિશમાં ભાષાંતર ચાલુ કર્યું અને એ કરતા કરતા પોતાના જીવનના 20, 25, 30, 35 વર્ષ આપી દીધા. અને કેટલી સ્ટ્રગલ, આટલા બધા શાસ્ત્રોનો રેફરન્સ લેવાનો, એનો સ્ટડી કરવાનો, એને લખવાનું, એને પોતે જ ભાષાંતર કરે. પછી જયારે ભાષાંતર થઈ જાય એ પોતે જ પ્રિન્ટર, એ જ પોતે પબ્લિશર, એ પૈસા ભેગા કરી એને પ્રિન્ટિંગ કરવા જાય, છપાઈ જાય, પછી એને વેચવાનું. તો સેલ્સમેન પણ એ પોતે સડકો ઉપર જાય, દિલ્હીમાં ને વૃંદાવનમાં ને મથુરામાં ને કલકત્તામાં સડક ઉપર જઈને વેચે. એટલે એનું આખું શેડ્યુલ, રોજ સવારે 2 વાગે ઉઠી અને આનું ભાષાંતર ચાલુ કરે, પોતાની જે સાધના છે એ પૂરી કરે, પછી એ પબ્લિશ કરે, પછી એને પ્રિન્ટ કરે અને પછી એને કરે. આમ કરતા એમના જીવનના 40-45 વર્ષ એમણે આમાં સોંપી દીધા. એમણે સંન્યાસ પણ લીધો, બધું છોડી દીધું, ફૂલ ટાઈમ આમાં આવી ગયા. 65, 68, 69 વર્ષની એની જયારે ઉંમર થઈ ગઈ ત્યાં સુધી એમણે જોયું કે જેમના ગુરુનો આદેશ હતો એ તો હજી સક્સેસફુલી એ ફોલો નથી કરી શકતા. એમની પાસે પૈસા પણ નથી, એટલા રિસોર્સિસ પણ નથી. કેવી રીતે જેમ તેમ કરી અને ક્યાંકથી એક કાર્ગો શિપમાં, પેલું માલવાહક જહાજ હોય ને જે આગબોટ, એની ટિકિટ લઈ અને અમેરિકા જવા માટે નીકળે છે. જ્યારે અમેરિકા જવા માટે નીકળે છે ત્યારે એમની ઉંમર હોય છે 69 વર્ષ. અમુક મહિનાની યાત્રા કરી અને જ્યારે અમેરિકા ઉતરે છે ત્યારે એમના હાથમાં ખાલી 40 રૂપિયા હોય છે અને એક ટ્રંક હોય છે, એની અંદર એમણે જે શ્રીમદ ભાગવતમનું જે બધું આ ભાષાંતર કરેલું હોય છે ને એ સાથે હોય છે. એ લઈ અને અમેરિકાની ધરતી ઉપર ઉતરે છે એક જ ઉદ્દેશ્ય સાથે કે મારા ગુરુ મને કહ્યું હતું કે પાશ્ચાત્ય દેશ, નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમદ ભક્તિ વેદાંત સ્વામી નીતિ નામીને નમસ્તે સરસ્વતે દેવે ગૌરવાણી પ્રચારીને, ગૌરવાણીનો પ્રચાર કરવા માટે, ભગવાનના જે દિવ્ય શબ્દો છે એનો પ્રચાર કરવા માટે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારીણે એ પશ્ચિમના દેશોમાં જઈ અને આનો પ્રચાર પ્રસાર કરવો છે, કોઈ રૂપિયા વગર, કોઈ હેલ્થ વગર. અને આખી જયારે એમની આગબોટની યાત્રા હોય છે, સ્ટીમરમાં જયારે જતા હોય છે, રસ્તામાં 2 વખત એમને હાર્ટ એટેક આવે, કાર્ડિયાક એરેસ્ટ. 70 વર્ષની ઉંમરે માણસે આ બધું કરવાની શું જરૂર? ભક્તિ પણ કરવી હોય તો થઈ શકે ને. વૃંદાવન ધામમાં એક સરસ મજાનો આશ્રમ ખોલીને બેસી જાય, આખો દિવસ ભગવાનનું નામ લે ને આશ્રમમાં બધા ડિવોટીને લેક્ચર આપે, આવું પણ થઈ શકે. પણ ના, એમણે કહ્યું મારા ગુરુએ મને કહ્યું હતું એ મારે પૂરું કરવું છે. 70 વર્ષની ઉંમરે જયારે અમેરિકા પહોંચે છે, 40 રૂપિયા લઈને કંઈ જ નથી હોતું, અને નેક્સ્ટ આવનારા 7, 8, 9 વર્ષની અંદર વિશ્વમાં 108 રાધા કૃષ્ણના મંદિર બનાવે છે, 24 દેશની યાત્રા કરે છે, આખી પૃથ્વીને 14 વખત એનું પરિભ્રમણ કરે છે. અને આજે તમે જાઓ ને, તમને જાણીને આનંદ થશે, એમણે અંગ્રેજી ભાષાની અંદર જયારે ભાષાંતર કરી નાખ્યું ને, તો હવે કેવું છે ખબર છે? તમારે માની લો કે ચાઇનીઝમાં ભાષાંતર કરવું હોય તો ગુજરાતીમાંથી ચાઇનીઝમાં ભાષાંતર થઈ શકે? અઘરું થાય ને. એવો કોઈ વિદ્વાન શોધવો કે જેને ગુજરાતી આવડતું હોય ને ચાઇનીઝ આવડતું હોય, બહુ અઘરું છે. પણ તમે એકવાર ઇંગ્લિશમાં કરી દીધું તો ઇંગ્લિશમાંથી ચાઇનીઝમાં થઈ શકે, જાપાનીઝમાં થઈ શકે, રશિયનમાં થઈ શકે, અરેબિકમાં થઈ શકે, ફ્રેન્ચમાં થઈ શકે, જર્મનમાં થઈ શકે, મેન્ડરીનમાં થઈ શકે, સ્પેનિશમાં થઈ શકે. 76 ભાષામાં આજે ભગવદ્ ગીતા છે અવેલેબલ છે વિશ્વના. અને અત્યારે એક પ્રોજેક્ટ ચાલી રહ્યો છે ઇસ્કોનનો, આવનારા અમુક સમયની અંદર 108 ભાષામાં શ્રીમદ ભગવદ્ ગીતા અને આપણા જે બધા દિવ્ય જે બધા શાસ્ત્રો છે એનું ભાષાંતર અવેલેબલ થશે. વર્લ્ડના 108 જેટલા સેન્ટર ટેમ્પલ તો એમણે પોતે બનાવ્યા, અને આજની તારીખમાં વિશ્વમાં 1000ની સંખ્યામાં ઇસ્કોનના મંદિર છે, આપણા એના સેન્ટર છે, આશ્રમ છે, ગુરુકુળ ચાલી રહ્યા છે, જેની અંદર રોજ સવારે 4:30 વાગે મંગળા આરતી થાય. તમે ઓસ્ટ્રેલિયામાં જાઓ, ન્યુઝીલેન્ડમાં જાઓ, જાપાનમાં જાઓ, જર્મનીમાં જાઓ, ફ્રાન્સમાં જાઓ, રશિયામાં જાઓ, યુક્રેનમાં જાઓ, બાંગ્લાદેશમાં જાઓ, શ્રીલંકામાં જાઓ, તમે બ્રાઝિલ, મેક્સિકો, પેરુ, અમેરિકા, કોઈ પણ કન્ટ્રીમાં તમે જાઓ, પાકિસ્તાનની અંદર, કરાચીની અંદર સવારે 4:30 વાગે ટીન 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 ઘંટડી વાગતી હોય, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, ભગવાનના પવિત્ર નામનો જાપ થતો. તો આને શું કહેવાય ખબર છે? આ બધી વાર્તા કરવાનો શું મતલબ છે ખબર છે? આ બધું જે છે ને એને કહેવાય છે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. તમે આપણા માટે તો આપણે બધા કરતા હોય, પણ જયારે આપણે જે કંઈ પણ કામ કરીએ છીએ ને, નોર્મલ કામ, એને સેન્ટરમાં જયારે આપણે ભગવાન કૃષ્ણને લઈ આવીએ ત્યારે શું થઈ જાય છે ખબર છે? એ કર્મ જે છે ને એ કર્મ યોગ બની જાય છે. આજે આપણે ઘણું બધું આપણી આસપાસ ચાલી રહ્યું છે. ઘણા બધા હું અલગ અલગ ગ્રુપમાં સંકળાયેલો છું. એક આપણે બહુ સરસ કન્સેપ્ટ છે, આપણે સાંભળીને મજા પણ આવે. આપણે એના વિશે ચર્ચા કરીએ તો અર્જુનની મૂંઝવણ જે છે, અર્જુનનો પ્રશ્ન છે, અર્જુન ઉવાચ સંન્યાસમ કર્મણામ કૃષ્ણ પુનર્યોગમ ચ શંસસી યચ્છ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું,
અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરી નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી શ્રેષ્ઠ શું છે. બરાબર, પહેલા તો તમે મને કહી દીધું કે કર્મનો ત્યાગ કર, માં ફલે શું કદાચન, કર્મને વાધિકાર હસ્તે, કર્મ કરવા ઉપર તારો અધિકાર નથી. અને હવે તમે મને કહો છો કે ભક્તિપૂર્વક કર્મ કરતો મારા માટે બેમાંથી શ્રેષ્ઠ કયું છે, કૃપા કરી અને તમે મને એ બતાવો. તો પ્રશ્ન છે શું સારું છે, કર્મ સંન્યાસ કે કર્મયોગ? ચિત્રમાં તમને બે અલગ અલગ સ્લાઇડ દેખાય છે, બે અલગ અલગ પિક્ચર છે સ્લાઇડમાં. કે એક છે સંન્યાસી છે, એક બાબા છે, સાધુ છે, સરસ મજાના કોઈ હિમાલયમાં પર્વત ઉપર જઈ અને બેઠા છે, ધ્યાન કરી રહ્યા છે. અર્જુનજીનો આ જ પ્રશ્ન છે, સંન્યાસ લઈ લેવું? પ્રભુપાદ પાસે પણ આ ઓપ્શન હતો ને, 70 વર્ષની ઉંમર થઈ ગઈ, હવે શું કરવાનું? કઈ નહીં, આટલું બધું ભેગું કર્યું છે, એનું જ્ઞાન આપો. સરસ મજાનું મથુરામાં વૃંદાવનમાં એક આશ્રમ ખોલીને બેસી જાઓ અને બધા જે આવે એને તમે એ કરો. તમે સંન્યાસ લઈ લીધો. એ અથવા તો બીજું ચિત્ર તમે જોઈ રહ્યા છો, એક ડિવોટી છે, સરસ મજાના, બધા મે બી કોઈ ફોરેન કન્ટ્રી છે, શું કરી રહ્યા છે? ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ, બધા જે ગ્રંથ ભગવદ ગીતાનું વિતરણ કરી રહ્યા છે. યસ, આપણા જે શાસ્ત્રો વિતરણ કરી રહ્યા છે. યસ, અને તમે જુઓ જે મતલબ જે ભૌતિક વિશ્વમાં જે લોકો બધા અલગ અલગ ધર્મના છે, અલગ અલગ જાતિમાંથી આવે છે, જે લોકો જાણતા નથી આપણા શાસ્ત્રો વિશે, એનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તો કયું સારું છે, કર્મ સંન્યાસ સારો છે કે કર્મ યોગ? ચેટ બોક્સમાં તમે જવાબ આપી શકો છો. હા, બેમાંથી શું સારું છે? જેમનો તમારો જે જવાબ હોય તમે ચેટ બોક્સમાં લખી શકો છો. સંન્યાસ સારો છે કે કર્મયોગ? અને આ જે અર્જુનજીનો પ્રશ્ન હતો અને એનો જવાબ આપતા ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ સંન્યાસ કર્મ યોગશ્ચ નિશ્રેયસ કરાવુભો તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મ યોગો વિશિષ્યતે. પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. ભગવાન કે બંને રસ્તે મુક્તિ તો મળી જશે, પરંતુ ઇફ યુ આર આસ્કિંગ મી, જો તમે મને પૂછી રહ્યા છો કે આ બંને પૈકી કયું શ્રેષ્ઠ છે, તો આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ જે છે એ શ્રેષ્ઠ છે. એક સરસ મજાની વાર્તા છે, સ્ટોરી છે મૃગ રાજાની. ઘણા બધા લોકો છે, આપણે અમુક પ્રશ્ન હોય કે આપણે શું કરવું જોઈએ. આમ તો 17મો અધ્યાય છે, એમાં આપણે દાન વિશે આપણે જાણીશું, પણ એક સ્ટોરી છે નાનકડી. ઘટના છે દ્વારિકાની. દ્વારિકા ધામની અંદર ઉનાળાનો સમય હતો અને ભગવાનના જે બાળકો છે, બધા ભગવાનના બાળકો, હા, ભગવાન કૃષ્ણના બાળકો, એ બધા રમી રહ્યા હતા, ક્રીડા કરી રહ્યા હતા ઉનાળામાં બપોરે. કેટલા બાળકો હતા ખબર છે ભગવાન? ભગવાનને રાણીઓ કેટલી હતી કૃષ્ણ ભગવાનની? 16,000. દરેકના 10-10 બાળકો. દરેકના 10-10 બાળકો હતા. બહુ મોટો વિસ્તાર હતો. આને સમજવા માટે આપણે ભાગવતમનું સ્ટડી કરવું પડે. અહીંયા તમે આવી વાત કરો છો 16,000 રાણીઓ, અહીંયા તો એકે નથી સંભાળી શકતા 16,000. પણ ભગવાનની જે છે, આપણા મને ભગવાનમાં ફરક છે ને. ઘણા લોકો એમ કે એની તો ભગવાનની 16,000 રાણી હતી, તો આપણે તો 2, 3, 4 ચાલે કરી શકીએ. એ ભગવાન છે, એ ભગવાન એટલે એ એકલા નતા. એ 16,000 જે રાણી હતી ને, એ બધા સાથે એક એક સેપરેટ શ્રી કૃષ્ણ હતા. ભગવાનના 16,108 રૂપ હતા જે એમની સાથે કનેક્ટેડ હતા, અને એ બધાથી 10-10 બાળકો. તો લાખોનો તો એમનો ભગવાનનો પોતાનો જ પરિવાર હતો. તો ઉનાળાની બપોરનો સમય છે, એમના બાળકો જે છે ભગવાનને રમી રહ્યા હતા. રમતા રમતા તરસ લાગી. તો તરસ લાગીને તો એક ત્યારે તો કેવું હતું, ઘરેથી કઈ પેલી વોટર બેગ લઈને જવાનો ને એવો કોઈ રસ્તો નતો. આસપાસ ક્યાંય કૂવો હોય તો કૂવામાંથી સિંચી અને પાણી લેવામાં આવે. તો એ કૂવા પાસે જાય છે બાળકો, અને કૂવામાંથી પાણી કાઢવા માટે જાય છે. તો એ જોવે છે કે કૂવાની અંદર છે ને બહુ એક મોટી ગરોળી હતી, એક લાર્જ સાઇઝની. અને આપણે કહી શકીએ મિની મગર કે એની સાઇઝ ગણી લો, મિની ડાયનોસોર કે એવું કંઈક. એટલી મોટી સાઇઝની એક ગરોળી. અને એ બહાર નીકળવાનો પ્રયત્ન કરી રહ્યું છે. એટલે બાળકોને થાય છે કે ચલો આપણે મદદ કરીને એને બહાર કાઢીએ. બાળકો બધા બિચારા મહેનત કરે છે, પણ કઈ મેળ પડતો નથી. એટલે દોડતા દોડતા જાય છે પિતાજી પાસે, કૃષ્ણ ભગવાન પાસે જાય છે, અને એમને કહે છે કે ભાઈ એક ગરોળી છે ને કૂવામાં ફસાઈ ગઈ છે, તમે જરા આવો, મદદ કરો, એને બહાર કાઢવામાં અમને હેલ્પ કરો, અમારાથી તો થતું નથી. ભગવાન આવે છે, અને ભગવાન જેવા આવે છે એટલે તરત જ એને હાથ અંદર આપે છે અને ખેંચી અને બહાર કાઢે છે. ભગવાનના સ્પર્શ માત્રથી એ જે ગરોળી હોય છે ને, એ એનું રૂપાંતરણ થઈ જાય છે, અને એ એક આમ એકદમ પ્રતિષ્ઠિત, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, એક રાજાનું સ્વરૂપ ધારણ કરે છે, રાજા તરીકે આવે છે.
પછી બધા પૂછે છે, બધા લોકો ભેગા થઈ જાય છે કે શું થયું, કોણ છો તમે, અને આ શું, કઈ ઘટના તમારી સાથે બની? ત્યારે કહે છે, ભગવાન તમને તો બધી ખબર જ છે, પણ તમારી જે લીલા છે, પણ હું તમને કહું છું કે હું રાજા નૃગ છું. જે ગરોળી હતી ને, એ પ્રીવિયસ લાઈફમાં હું રાજા નૃગ હતો, અને બહુ ચક્રવર્તી સમ્રાટ હતા. આખી પૃથ્વી ઉપર એમનું શાસન હતું, અને બહુ જ પ્રસિદ્ધ હતા. શેના માટે? તો કે દાન માટે, ત્યાગ માટે. રોજ સવારે હજારો ગાયોનું દાન કરતા. અને કેવું ખબર છે, દાન એટલે ખાલી એમ નહીં કે ગાય આપી દે, પણ સરસ મજાની ગાય આખી શણગારીને, એના શિંગડા હોય આખા સોનાથી મઢીને, પગની જે ખરી હોય ચાંદીથી મઢીને, ને એકદમ સરસ મજાના વસ્ત્ર અલંકારથી સુશોભિત એવી ગાયોનું એ દાન આપતા. અને દાન કરવાનો એમનો શોખ હતો, અને એમનું બહુ મોટું નામ હતું, બહુ મોટા પેલા કહેવાય ને દાનવીર તરીકે પ્રસિદ્ધ હતા. એક વખત એવું થયું, એમનાથી એક મિસ્ટેક થઈ ગઈ કે એક બ્રાહ્મણને એમણે ગાયોનું દાન કર્યું હતું. તો જેટલી ગાયને આપી હતી ને, તો એ ગાય તો દાન લઈને જતા રહે. અને બીજે દિવસે એવું થયું કે ગાય જે છે એ બ્રાહ્મણના ઘરેથી ચાલતી બહાર નીકળી ગઈ, અને પાછી એ રાજા નૃગની જે ગૌશાળા જે હતી ત્યાં આવી ગઈ. બ્રાહ્મણે બીજા દિવસે જોયું કે ભાઈ શું થયું, આપણી ગાય બધી, એને જોયું એક ગાય ઓછી છે. એ તો ગયા શોધતા કે ક્યાં જતી રહી ગાય. તો જઈને જોયું તો એ ગાય જે છે એ ત્યાં તો નથી. હવે બીજો દિવસ થયો, બીજા દિવસે રાજાએ તો પોતાનું ડેઈલી શેડ્યુલ, રોજ સવારે ઉઠીને ગાયોનું દાન કરવાનું. તો એ જે દાન કર્યું પાછું, તો એમાં જે પેલી ગાય જે પાછી આવી ગઈ હતી ને, એ પણ દાનમાં ઇન્ક્લુડ થઈ ગઈ, અને બીજા એક બ્રાહ્મણને દાન આપ્યું, એમાં એક ગાય જતી રહી. હવે જે પેલો બ્રાહ્મણ હતો કે જેની ગાય ઓછી થઈ ગઈ હતી, પાછી આવી ગઈ હતી, એ રાજા નૃગ પાસે ગયો કે ભાઈ તમે મને કાલે દાન આપ્યું હતું, પણ એમાંથી એક ગાય ઓછી થઈ ગઈ છે, અને અમે ચેક કર્યું, પોલીસ કમ્પ્લેન કરી, એ લોકો સીસીટીવી ના ફૂટેજ કાઢ્યા, તો સીસીટીવી માં એવું દેખાડે છે કે પાછી આવતી તમારે પાછી ગૌશાળામાં ગઈ જોવામાં આવી છે, એટલે તમે મને મારી ગાય પાછી આપો. એટલે રાજા નૃગ છે બધું ચેક કરે, ભાઈ વાત તો સાચી છે, પાછી આવી ગઈ. હવે શું થયું, એ ગાય ક્યાં છે? તો એ ગાય તો આપણે આજે જે દાન કર્યું ને બીજા બ્રાહ્મણને, એના લોટમાં જતી રહી. ઓહો, કઈ વાંધો નહીં. એ કહે છે બ્રાહ્મણને, ભાઈ તમે જે ગાય પાછી આવી ગઈ હતી ને તમારે ત્યાંથી, એ તો પાછી બીજા કોઈ બ્રાહ્મણને અપાઈ ગઈ છે, તમે એક કામ કરો, બીજી ગાય લઈ લો. બ્રાહ્મણ કે ના, બીજી ગાય તો હું ન લઉં, મારે તો એ જ ગાય જોઈએ. તો કે એ ગાય તો કેવી રીતે આપી, એ તો મેં બીજા કોઈને દાનમાં આપી દીધી, બીજી ગાય તમે લઈ જાઓ. તો ના, મારે તો એ જ ગાય જોઈએ. તો રાજા કે એક કામ કરો, હું તમને એક ગાયની બદલે બીજી 10 ગાય આપું. બ્રાહ્મણને આવે ગુસ્સો, તમે મને એ કે શું લોભી લાલચુ ધાર્યો છે? હા, આવા કેવા રાજા છો તમે? મારે 10 ગાય નથી જોતી ભાઈ, મારે તો એક જ ગાય જોઈએ છે, મારે એ જ ગાય જોઈએ છે જે તમે મને આપી હતી. રાજા ગયા બીજા બ્રાહ્મણ પાસે, એને જઈને કીધું કે ભાઈ મેં આજે તને દાન આપ્યું ને, એમાં એક ગાય છે ને મિસ્ટેકન એવી થઈ છે કે મેં બીજા કોઈને આપી હતી ને પાછી આવી ગઈ હતી ને એ ગાય, એટલે પ્લીઝ એ પાછી આપી દે, હું તને એની બદલે બીજી ગાય આપું છું, એ પાછી આપી દે. બીજો બ્રાહ્મણ તો ગુસ્સે થઈ ગયો કે કેવા તમે, આવા કેવા દાનવીર, આપો છો ને પછી પાછું લઈ લ્યો છો, આવો ધંધો કરો છો? તો રાજા કે ના, એક કામ કર, હું તને એની બદલે બીજી 100 ગાય આપું. અરે 100 શું, તમે મને લાલચુ ધારી લીધો છે, લોભી ધાર્યો છે, મારે તો એ જ ગાય જોઈએ છે, હું કઈ પાછી નથી આપવાનું, પાછી આપવા માટે આપી હતી તમે મને. રાજા તો બિચારા મુશ્કેલમાં પડી ગયા, શું કરું? બેમાંથી 2 બ્રાહ્મણ છે ભેગા થઈ અને શ્રાપ આપે, અને એના શ્રાપ રૂપે નેક્સ્ટ જન્મમાં એ ગરોળી બની. પણ આખા જીવન દરમિયાન એમણે સારા કર્મો તો કર્યા જ હોય છે. એક સારું કામ એમનાથી એ થઈ ગયું હોય છે કે એમણે ભગવાનના જે શાસ્ત્રો હોય છે, ભગવદ્ ગીતા જે હોય છે, એના પ્રત, એની હસ્તપ્રત છે એ વિતરણ કરેલી હોય છે, અને ભગવાનના જે મંદિર બનાવ્યા હોય એના માટે એમણે દાન આપેલું છે. એટલે જયારે આફ્ટર ડેથ બધું જે કંઈ પણ એમનો હિસાબ કિતાબ થાય છે, ચિત્રગુપ્ત ચોપડો ખોલે છે ત્યારે જુએ છે કે ભાઈ તમારા સારા કામ તો ઘણા બધા છે, તમે કૃષ્ણ ભાવનાનો પ્રચાર કર્યો છે, મંદિરો માટે દાન આપ્યું છે, તમે ભગવાનના સાહિત્યને ફેલાવવા માટેની હસ્તપ્રતો ફેલાવવા માટે પણ ડોનેશન આપ્યું છે. એટલે તમારું ડેફિનેટલી તમારો ઉદ્ધાર તો નક્કી છે, પણ સાથે સાથે એક તમારા ચોપડે એક મિસ્ટેક પણ બોલે છે. એટલે હવે શું કરવું છે બોલો? પેલા સારા કર્મોનું ફળ લેવું છે કે ખરાબ કર્મનું ફળ લેવું છે? હોશિયાર વિદ્યાર્થીઓને શું કરે ખબર છે? પરીક્ષામાં અઘરા પ્રશ્નો હોય ને એના ઉત્તર પેલા આપી. એટલે નૃગ રાજા કે ભાઈ જે અઘરું છે ને પેલા આપો, જે મારે ભોગવવાનું છે પાપ જે છે એ મને આપો. તો કે વાંધો નહીં, તમારો જન્મ છે નેક્સ્ટ એ ગરોળી તરીકે થશે, પણ જે સારા કર્મ કર્યા છે એનું ફળ પણ તમને મળશે. સાક્ષાત કૃષ્ણ તમને સ્પર્શ કરશે, અને જયારે એ સ્પર્શ કરશે ત્યારે તમે ફરી પાછા તમારો ઉદ્ધાર થઈ જશે, ને પછી તમે આ બર્થ અને ડેથની સાયકલમાંથી નીકળી જશો. બરાબર? તો
આ જે સ્ટોરી જે છે એનું મોરલ ઓફ ધ સ્ટોરી શું છે? શ્રીમદ ભાગવતમની અંદર બહુ ડિટેલમાં આખી આ ઘટના છે. યસ, વાર્તાનો સાર શું છે? હરે કૃષ્ણ, હેન્ડ રેઝ કરી શકો છો. યસ, ગાયત્રીજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. Yes, માનવ સેવા પ્રભુ સેવા નથી થતી એ. યસ, કરેક્ટ. બીજું કોઈ? સંજય માંગરોડિયાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુ. સંન્યાસી થઈને નિવૃત્ત થવા કરતા કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ કરવું વધારે સારું છે. બરાબર. યસ, વેરી નાઇસ, થેન્ક યુ. બરાબર. મેઇન જે આનું ટેક અવે છે, જેમ તમે કહ્યું એ પ્રમાણે, કે આપણે જયારે કરતા હોઈએ છીએ ને, તો ભૌતિક વિશ્વમાં આપણને એમ થાય કે આપણે તો કંઈ સારા માટે દાન કરીએ છીએ. કોઈને આપણે અન્નદાન કરીએ, કોઈને આપણે કોઈ હોસ્પિટલમાં, અનાથ આશ્રમમાં આપણે દાન કરીએ, આપણે વૃદ્ધાશ્રમમાં દાન કરીએ, ભૂખ્યાને ભોજન આપીએ. પણ આ બધું પણ કેવું છે ખબર છે? એ કર્મની સાંકળમાં તો આપણને બાંધી જ લે, બધ તો કરે જ છે. સારા કર્મ જે છે એનું સારું બેંક બેલેન્સ થઈ જશે તો મે બી આપણે સ્વર્ગમાં જશું. ખરાબ કર્મ હશે તો નર્કમાં જશું, જે આખી કર્મનો જે સિદ્ધાંત છે એ પ્રમાણે નીચલી યોનિમાં જશું. પણ એ સારા કર્મ છે એનું બેંક બેલેન્સ છે એ કેવું છે ખબર છે? એ પૂરું કરવા માટે સ્વર્ગલોક એટલે શું? સ્વર્ગલોક એટલે એક અત્યારે બધી પેલી સ્કીમ ચાલતી હોય છે ને ક્રેડિટ કાર્ડમાં, કે કોઈ તમે કાર્ડ લ્યો ને એમાં આટલું સ્પેન્ડ કરો ને તો તમને ગિફ્ટ વાઉચર મળે. ગિફ્ટ વાઉચર શું હોય તો કે 3 નાઇટ 4 ડે નો હોલિડે. તમને ગોવાનો હોલિડે મળ્યો, 3 નાઇટ 4 ડે નું હોલિડે. એના તમને રોકડા ના મળે, હોલિડે જ મળે. એટલે તમે જે સારા કર્મ કર્યા ને એની બદલે તમને ગિફ્ટ વાઉચર મળી ગયું કે ભાઈ ચાલો તમને સ્વર્ગલોકમાં જવાની છૂટ. સ્વર્ગમાં ગયા એટલે પરમેનન્ટલી નથી ગયા ગોવા તમે. એ 3 નાઇટ 4 દિવસનું પેકેજ છે, પૂરું થઈ જશે એટલે વળી પાછા બેક ટુ પેવિલિયન. તો સિમિલરલી સ્વર્ગલોક જે છે, જે સારા કર્મ કર્યા એને રિડીમ કરવા માટેનું એક ગિફ્ટ વાઉચર છે. એ રિડીમ થઈ જાય એટલે વળી પાછું આ પૃથ્વી ઉપર આવવાનું. બરાબર. અને પાછી પૃથ્વી ઉપર આવીને વળી પાછું પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, લાઈફ અને ડેથની સાયકલમાં ફસાતા જ જવા. એટલે સારા કર્મ છે એ પણ બાંધે છે. તો આનો રસ્તો શું છે? 17મા અધ્યાયમાં ભગવાન આપણને કહે છે કે દાન કઈ રીતે કરવું જોઈએ, કઈ કઈ ભાવનામાં કરવું જોઈએ, કઈ કઈ જગ્યાએ કરવું જોઈએ, અને કયા દાનથી આપણે બદ્ધ નથી થતા. એટલે કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ જે છે એ શું છે? અકર્મ. કે જ્યારે આપણે અકર્મ કરીએ છીએ ત્યારે આપણે ક્યાંય બંધાતા નથી. બરાબર. એટલે દાન ક્યાં કરવું એ પણ બહુ વિચારીને કરવું, સમજીને કરવું. કેમ કે લાઈફ અને ડેથની સાયકલમાંથી આપણને નથી લઈ જઈ શકતું. બહુ તો આપણને સ્વર્ગલોક સુધી લઈ જાય. 8મા અધ્યાયમાં આપણે આના વિશે ડિટેલમાં જોઈશું. આખો એક ગોલોક ચાર્ટ આપણે સમજીશું, જેમાં આપણે ટેકનિકલી સમજવાનો પ્રયત્ન કરીશું કે કયા કયા લોક છે, મૃત્યુ પછી શું થાય છે. 8મો અધ્યાય સોમવારે આવશે. 8મા અધ્યાયને કહેવાય છે ધ આર્ટ ઓફ ડાઇંગ. અરે આર્ટ ઓફ ડાઇંગ, અમે તો આર્ટ ઓફ લિવિંગ વિશે સાંભળ્યું હતું. ના, ગીતા આપણને શીખાડે છે આર્ટ ઓફ ડાઇંગ, મૃત્યુ કેવી રીતે થવું જોઈએ. અને જ્યારે મૃત્યુ થાય ત્યારે આપણી માનસિક પરિસ્થિતિઓ એના આધારે આપણો નેક્સ્ટ બર્થ નક્કી થાય. અને એ નેક્સ્ટ બર્થમાં જ્યારે આપણે જઈએ ત્યારે આપણે કયા કયા અલગ અલગ લોક છે, મનુષ્ય લોક છે, આપણે જે પૃથ્વી લોક આપણે જે કહીએ છીએ, જેને મૃત્યુ લોક પણ કહે છે, પછી ભૂરલોક, ભુવરલોક, સ્વર્ગલોક છે, બ્રહ્માજીનો લોક છે, પછી પાતાલ ને અતલ ને વિતલ ને સુતલ ને બધા નર્કલોક છે. તો અલગ અલગ 14 પ્રકારના લોક છે. એના વિશે આપણે 8મા અધ્યાયમાં જોશું. દાન વિશે આપણે અધ્યાય 17માં જોશું. ભગવાનનો જે ભક્ત છે એ કેવો છે, કર્મયોગ લેવો કે કર્મ સંન્યાસ કરવો. જ્ઞેયસ્ય નિત્ય સંન્યાસી યોન દ્વેષ્ટિ ન કાંક્ષતિ નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખમ બંધાત પ્રમુચ્યતે. જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન તો કર્મફળની ઈચ્છા રાખે છે, તેને નિત્ય સંન્યાસી જાણવો. હે મહાબાહો અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈ ભૌતિક બંધનને સહજમાં પાર કરી સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. સરસ મજાનું ચિત્ર છે રાઈટ હેન્ડ સાઈડમાં, તમે જોઈ શકો છો. નામાચાર્ય શ્રી હરિદાસ ઠાકુર આપણે જોયું હતું ગઈકાલે. એમનો જન્મ છે મોમેડન કુળમાં થયો હતો. મુસ્લિમ હતા જન્મથી, પણ એમણે ભગવાનના પવિત્ર નામને જાપ કરવાનો શરૂ કર્યું. ચૈતન્ય મહાપ્રભુના સંગમાં આવે અને હરરોજ સવારે ઉઠી અને પેલા 192 માળા કરે. એ થઈ જાય એના પછી જે કંઈ ખાય પીએ અથવા તો બીજી કંઈ પણ પ્રવૃત્તિ છે એમાં સંલગ્ન થાય. રોજ સવારે ઉઠીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હવે એ વિધર્મી હતા, જન્મ એમનો મુસ્લિમ કુળમાં થયો હતો.
તો એ જે કુળમાં જન્મ્યા હતા, એમના જે પરિવારજનો હતા ને, એ બધાને નતું ગમતું કે ભાઈ આ તું આ કેવું કામ કરસ, હા, કયા રસ્તે ચડી ગયો. એટલે એને પદચ્યુત કરવા માટે જાત જાતની બધી અલગ અલગ ટેકનિક્સ અપનાવે. એમણે એક વખત શું કર્યું, એક ગણિકા હતી શહેરમાં, એ ગણિકાને જે આમની પાસે મોકલી કે ભાઈ આ માણસ તપ કરે છે, રોજ ભગવાનનું નામ લે છે ને, તો બહુ જ સુંદર ગણિકા, એનો રૂપનો અંબા. કેટલા બધા લોકો છે જે સતત મતલબ એની એક ઝલક મેળવવા માટે પણ એમ તરસતા હોય. એ ગણિકા જાય છે, એ હરિદાસ ઠાકુર પાસે જાય છે. એટલે હરિદાસ ઠાકુર તો નામ લેતા હોય છે ભગવાનનું, હરે કૃષ્ણ હરે કૃષ્ણ. તો ગણિકા કહે છે કે મારે તમારું કામ છે. તો હરિદાસ ઠાકુર કહે છે હું જરા મારી માળા પતાવી દઉં, બેસું તમે ત્યાં સુધી, પછી આપણે વાત કરીએ. અને પોતાની માળા કન્ટિન્યુ કરે છે. અને એમ કે હમણાં 5 મિનિટ 10 મિનિટમાં તો 192 વખત હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. બહુ લેટ થઈ ગયું. હરિદાસ ઠાકુર કે આ મારું રોજનું કામ છે, એ ન છોડી શકું. પૂરી થઈ જાય ને પછી હું તમને સમય આપું, તમારી સાથે વાત કરું. પેલી થાકીને કંટાળીને કે હું કાલે આવીશ તમારી પાસે, કઈ વાંધો. બીજે દિવસે આવે છે. આમનું તો ચાલુ 192 મળવા થઈ જાય, એના સિવાય હું બીજું કઈ નથી કરતો. એ થઈ જાય પછી તમારી સાથે વાત કરીશ. પેલી 2 કલાક 3 કલાક 4 કલાક વેઇટ કરે છે. આમનું તો પોતાનું ડેઈલી શેડ્યુલ 10 12 કલાક 18 કલાક મે બી 15 કલાક એ માળા કરે, એના પછી જ બીજું કઈ કામ કરે. પેલી કંટાળીને જતી રહે છે. 2 દિવસ 4 દિવસ 5 દિવસ 10 દિવસ પછી તો પેલી જતી જ નથી, ત્યાં બેસી રહે છે. અને પછી ભગવાનના નામમાં કેવી શક્તિ છે. પેલી ગણિકા જે આવી હતી હરિદાસ ઠાકોરનો મોહ ભંગ કરવા માટે, એમનો ધ્યાન ભંગ કરવા માટે 10 દિવસ 15 દિવસ બેઠા બેઠા રોજ 3 લાખ વખત ભગવાનનું નામ સાંભળે છે ને, એનું પરિવર્તન થઈ જાય છે. આ તો નથી છોડતા જે કઈ ભગવાનનું નામ લેવાનું કે હિન્દુ ધર્મને ફોલો કરવાનું. પેલી ગણિકા છે ને એ સન્યાસી બની જાય. એ રોજ બેઠીને ત્યાં એક માળા મને આપી દે, હું તમારી બાજુ બેસી જાઉં. આ શું રોજ મારે રાહ જોવાની પાછા જવાનું. ગણિકા બાજુમાં બેસીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે કરે. બહુ પ્રયત્ન કરે છે. તમે જો ચિત્રમાં એ બધા જે હોય છે, એ નવાબના જે બધા સૈનિકો હોય છે, ઊભી બજારે હરિદાસ ઠાકુરને એના ઉપર કોરડા વસાવે છે. તું આવસ કે નહીં આપણા ધર્મમાં પાછો? કે ભાઈ હું તો આજ કરીશ, હરે કૃષ્ણ હરે કૃષ્ણ. એને ચાબુક ફટકારે છે, એને મારી મારીને એકદમ અધમુઆ કરી દે છે. એ પડી જાય છે, બેભાન થઈ જાય છે. અને આ લોકોને એમ કે મરી ગયા છે, નદીમાં ફેંકી આવે છે. પણ જે કે રામ રાખે તેને કોણ ચાખે? એમની અંદર થોડો જીવ રહી ગયો હોય છે. એ નદીમાં તરતા તરતા બીજા એક ગામમાં જાય છે. બધા લોકો ભેગા થઈ જાય છે, એને ઊભા કરે છે. અને જેવા થોડાક ભાનમાં આવે છે પાછા કીર્તન ચાલુ કરી દે છે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ. એવા હરિદાસ ઠાકુર જેને નામાચાર્યની ઉપાધિ આપવામાં આવે. ચૈતન્ય મહાપ્રભુ કે ઘણા લોકો ત્યારે વિરોધ કરતા, બ્રાહ્મણો બધા હતા કે ભાઈ આ શું તમે મુસલમાન લોકોને પણ તમે આમાં અપનાવો છો? આ તો ન ચાલે, આ તો વિધર્મી કહેવાય. ઘણા કિસ્સા છે આપણને ખબર છે ને કે તમે પરદેશ જાઓ, તમે નદી પાર દરિયો પાર કરીને જાઓ તોય તમને ધર્મમાંથી બહાર કાઢી નાખવામાં આવતા. હા, કે ભાઈ તમે હિન્દુ નથી રહ્યા. હવે આવો એ જમાનો હતો. એ સમયે ચૈતન્ય મહાપ્રભુ કે કીબે વિપ્ર કીબે ન્યાસી શુદ્ર કે નહીં હોય. કોણ બ્રાહ્મણ, કોણ સંન્યાસી, કોણ શુદ્ર, કોણ વિધર્મી? જે કૃષ્ણ તત્વ જાણે સે, જે કૃષ્ણ તત્વ જાણે સે એ બ્રાહ્મણ કહેવાય. કે જે ભગવાનનું નામ જાણી લે છે ને એ બ્રાહ્મણ છે. બરાબર. તો આવા તો ઘણા બધા ઉદાહરણ છે. અને આવો જે ભક્ત ન કાંક્ષતી, ન દ્વેષ્ટી, ન કાંક્ષતી, જે મનુષ્ય એ નથી કોઈ તિરસ્કાર કરતો, નથી કોઈ કર્મની ફળ, એને તમારે નિત્ય સંન્યાસી જાણવો છે. ઇસ્કોનની જે સૌથી બેસ્ટ વાત મને જે ગમી ગઈ ને, તમારી સાથે મારે શેર કરવી, આની સાથે જ કનેક્ટેડ છે. કે આપણે શું છે ખબર છે, આપણી સંસ્કૃતિમાં આપણે આમ તો જો આપણે કોઈ ઉપર એટેક તો કરતા નથી. આપણો જે ઇતિહાસ છે છેલ્લા 2000 5000 વર્ષનો આપણે જોવા જઈએ તો બીજા ધર્મના લોકો આવીને આપણા ઉપર એટેક કરે. બીજા દેશના લોકો આવીને આપણા ઉપર હુમલો કરે. હુમલો કરે એટલે પછી શું કરે? તલવારની ધાર ઉપર બધાના ધર્મ પરિવર્તન થઈ જાય. થાય ને આવું? અમુક ધર્મ છે તલવારની ધાર ઉપર પરિવર્તન કરે. અમુક ધર્મ છે એ લાલચ આપીને, ગરીબ લોકોને પૈસા આપીને કે કંઈક બીજું આપીને, અન્નની લાલચ આપી એને પરિવર્તન કરે. એનો મતલબ શું થયો ખબર છે? આપણો જે ધર્મ છે ને, સનાતન ધર્મ છે, જે આપણી હિન્દુ સંસ્કૃતિ છે, એ ક્યારે વધવાની નથી, એ ઓછી જ થશે. બરાબર ને? કેમ કે જે છે એમાંથી ઓછા થતા જશે, કોઈ ફિયર થી, કોઈ ગ્રીડ થી. નવા આપણે તો ક્યાંય કોઈ ઉપર એટેક કરતા નથી. ક્યાંય સાંભળ્યું કે ભારત દેશે ફલાણા દેશ ઉપર હુમલો કર્યો અને એ બધા દેશના લોકોના ધર્મ પરિવર્તન કરીને એને હિન્દુ બનાવી નાખે? આવું તો આપણે તો કરતા નથી. એટલે આપણે તો જે છે સાચવીને બેઠા છીએ. તમે જો તમારી આજુબાજુ ઘણા એવા હશે અન્ય ધર્મના લોકો, 2 પેઢી 3 પેઢી પહેલા તમે જોવા જાવ ને તો એમના નામ શું હતા? તો આપણા જ નામ નીકળે. ઇનફેક્ટ એમની અટક તમે જુઓ ને તો આજની તારીખમાં એની અટક આપણી જ અટક હોય, ખાલી પેલું નામ ચેન્જ થઈ ગયું. મારે બહુ વિશેષ આનું પોસ્ટમોર્ટમ કરવાની જરૂર નથી, તમે સમજી શકો. બરાબર. એટલે આપણો ધર્મ છે એ માઇનસ થતો જાય, વધવાનું તો નથી.
હા, અમુક સંપ્રદાય છે બહુ સારા, આપણે એમને વંદન કરીએ છીએ. એ લોકોએ વર્લ્ડ વાઇડ ભારત દેશના બહાર પણ શું કર્યું છે કે આપણા મંદિરો બનાવ્યા, ઘણા બધા દેરાસરો બનાવ્યા કે આપણી સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર થાય. પણ એ પણ કેવું છે ખબર છે, એ બહુ તો શું થાય કે ત્યાં જઈને જે આપણા લોકો રહે છે ને એ પ્રોટેક્શન મળે, મતલબ એ બીજા ધર્મમાં ન જાય પણ એમને પણ આપણું કલ્ચર ત્યાં મળી રહે એવું થાય. એ બધા મંદિરો બહુ સારું કામ છે, આપણે એમને વંદન કરીએ છીએ કે વિશ્વભરમાં આટલા બધા મંદિર બનાવે. પણ એક માત્ર છેલ્લો આપણો 1000, 2000, 5000 વર્ષનો તમે ઇતિહાસ કાઢી લ્યો ને, જનરલી શું થાય, ભારત દેશમાંથી લોકો અમેરિકા જાય, આવું બને, રેગ્યુલર થાય હે ને, કે ભાઈ અહીંયા હોય એનું નામ મુકેશભાઈ હોય, ત્યાં જઈને માઇકલ થઈ જાય. અહીંયા એનું નામ પુરુષોત્તમભાઈ હોય, ત્યાં જઈને પીટર થઈ જાય. એવું થાય. ભારતની જે છે એ સિટીઝનશીપ છોડીને ગ્રીન કાર્ડ મળી જાય તો અમેરિકન સિટીઝન બની જાય, આવું થાય. પણ એવું થાય કે કોઈ અમેરિકન હોય એ યુએસ સિટીઝનશીપ છોડી અને અહીંયા આવે, એનું પહેલાનું નામ હોય કરીમ. કરીમ નામ કયા ધર્મમાં હોય તમને ખબર છે? અને હવે એનું નામ થઈ ગયું કરુણામય નિમાઈ દાસ. જે લોકો સવારે ઇસ્કોન બેંગલુરુની મંગળા આરતીમાં જોડાય છે 4:30 વાગે, એક ડિવોટી છે, બહુ હાઈટ બોડી વાળા, એકદમ ગોરા ચિટ્ટા, એ રશિયાના છે. એમનું પૂર્વાશ્રમનું નામ હતું કરીમ અને જન્મે હિન્દુ નતા. એ ઇસ્કોનના ટચમાં આવ્યા, બધું છોડી દીધું. અત્યારે એમનું નામ છે કરુણામય નિમાઈ દાસ. અને રોજ સવારે મંદિરના અર્ચા વિગ્રહની સેવા પૂજા એમના. આપણા ગુરુ મહારાજ જય પતાકા સ્વામીજી ગુરુ મહારાજ, કે જેમના થકી આપણે આખો કોર્સ ચાલે છે. 1949 અમેરિકાના મલ્ટી મિલિયનર ફેમિલીમાં એમનો જન્મ થયો હતો. એમનું નામ હતું ગોર્ડન એન્ડ એડવર્ડ જેન. અત્યારે એમનું નામ છે જય પતાકા સ્વામીજી ગુરુ મહારાજ. મેં જેમની પાસેથી શિક્ષા લીધી, ટીટીસી કર્યો, ઓસ્ટ્રેલિયાના છે, મેલબોર્નના. એમનું નામ છે અત્યારે અતુલ કૃષ્ણદાસ. એવા તો કેટલા એક્ઝામ્પલ છે. ઇસ્કોનમાં મને જે ગમ્યું ને સૌથી વધારે એ ગમ્યું કે એ લોકો નોટ ઓનલી પ્રોટેક્ટિંગ, જે આપણા છે તો એને તો બચાવે જ છે, પણ એક સાથે હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં કે જે લોકો ગાય ભેંસ બકરાનું માંસ ખાઈને પેદા થતા, એ લોકો અત્યારે સનાતનમાં આવે છે, એ લોકો હિન્દુમાં ધર્મમાં આવે છે, એ લોકો રોજ સવાર ઉઠીને મંગળા આરતી કરે છે. એ લોકો, આપણે બધા તો છોડી દીધું, આપણે બધા હવે જીન્સ ને ટી શર્ટ પહેરીએ. જેટલા પણ પ્રભુજી અત્યારે ક્લાસ એટેન્ડ કરી રહ્યા છે, તમે જુઓ તમે શું પહેર્યું હશે, આપણે પેન્ટ શર્ટ જીન્સ હે ને. પણ આ બધા ડીઓટી જે અમેરિકાના છે, જે જર્મનીના છે, જે રશિયાના છે, એ લોકો બધા ધોતી કુર્તા પહેરી શિખા રાખે છે, મુંડન કરે છે, તુલસી માળા એમના હાથમાં હોય છે. ફરગેટ નોનવેજ, તુલસી માળા પહેર્યા પછી, કંઠી પહેર્યા પછી લોકો ડુંગળી લસણ પણ નથી ખાતા. જે લોકો ડ્રંકર્ડ હતા એ લોકો ચા કોફી પણ નથી પીતા. અને કરે શું છે તો કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શહેરોમાં ભગવદ્ ગીતાનું વિતરણ કરે છે, પુસ્તકોનો પ્રચાર કરે છે. આપણે બધાને આ ટ્રેન્ડ છે ને અત્યારે કે આપણે ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવું છે. બહુ જ સારું કહેવાય, બનવું જ જોઈએ. પણ હિન્દુ રાષ્ટ્ર કઈ રીતે બને? સનાતન રાષ્ટ્ર કઈ રીતે બને? એ સરકાર એકવાર એનાઉન્સ કરી દેશે એનાથી બધું થઈ જશે? ના. એ થઈ ગયા પછી પણ જો આપણા છોકરાઓ બધા નશો કરતા હશે, ડ્રગ્સ લેતા હશે, બધા જાતના બધા, ખબર જ છે અત્યારે આપણે સમાચારમાં શું ચાલે છે, વ્યાભિચાર કરતા હશે, દારૂ પીતા હશે, ડ્રગ્સ લેતા હશે, આખી વેસ્ટર્ન કલ્ચરમાં રંગાઈ ગયા હશે, એમના રોલ મોડેલ આ બધા ફિલ્મ સ્ટાર અને સ્પોર્ટ્સ સ્ટાર ને ક્રિકેટરને હશે, તો એવા હિન્દુ રાષ્ટ્રથી શું થશે? સાચું હિન્દુ રાષ્ટ્ર ત્યારે બને કે જ્યારે આપણા બધાના જીવનમાં પરિવર્તન આવે, જ્યારે આપણા જીવનની અંદર ઉપાસના આવે, સાધના આવે, આપણે ભગવાનને ભોગ ધરાવીને પ્રસાદ ગ્રહણ કરતા થઈએ, જ્યારે આપણે ભગવાનના પવિત્ર નામનો જાપ કરીએ, જ્યારે આપણે મંગળા આરતી કરીએ, જ્યારે આપણે સમાજમાં વિશ્વના ખૂણે ખૂણે જઈ અને ભગવાન કૃષ્ણનો દિવ્ય સંદેશ, ભગવદ્ ગીતા, સંસ્કૃત ભાષા, વેદ, ઉપનિષદ, આનું આપણે જ્યારે સમાજમાં પ્રચાર પ્રસાર કરીએ ને, ત્યારે એ સનાતન રાષ્ટ્ર. કર્મયોગ, કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ એટલે શું? એ આજ ઘણા બધા લોકો જે હું જેને ઓળખું છું, આ બહુ મોટી મોટી વાતો કરે, આ બધા તમે આ ઇસ્કોન તો ફોરેન ઓર્ગેનાઇઝેશન છે ને, આમ છે ને, તેમ છે ને, ફલાણું ઢીકણું ને, અમે તો કટ્ટર હિન્દુ, અમે તો, તમે શું કરો છો રોજ? કેટલા 10 વાગે ઉઠવાનું, આપણે કઈ બીજું કઈ કામ ન. તમે જેને આ ગાળો આપો છો ને, રોજ 4 વાગે ઉઠી મંગળા આરતી કરે છે, ભગવાનની સેવા પૂજા કરે છે, તુલસી મહારાણીની નમો નમઃ તુલસી કૃષ્ણ પ્રેયસી, જે શાસ્ત્રોમાં જે લખેલું છે એને આપણા જીવનમાં ઉતારીએ. ધેટ ઇઝ વોટ કૃષ્ણ કોન્શિયસનેસ. તો ઇસ્કોન જે છે એ શું કહે છે? પ્રભુપાદ જે છે એના શિષ્યો જે છે આખા દુનિયાના ખૂણે ખૂણે ફેલાયેલા છે, અને એ શું કરે છે તો ભગવાનના નામનો પ્રચાર કરે છે, સડકો ઉપર, કીર્તન ઉપર. બહુ સરસ, મેં હમણાં વિડીયો શેર કર્યો હતો ભક્તિ વૃક્ષમાં. જે લોકો ભક્તિ વૃક્ષમાં ના હોય એ લોકો જરૂર ભક્તિ વૃક્ષમાં જોડાય. અઠવાડિયે એક વખત શુક્રવારે સાંજે 7 વાગે આપણે મળીએ છીએ એમાં. એ સિવાય શુક્રવાર અનુકૂળ ન હોય તો બીજા પણ ક્લાસ છે. રવિવારે સવારે 9 વાગે છે, સોમવારે છે,
સોહિની માતાજીનો ક્લાસ, સીમા માતાજીનો ક્લાસ છે મંગળવારે, ડોક્ટર દીપ્તિ પંડ્યા માતાજી શુક્રવારે લે છે, અમરીશ પટેલ પ્રભુ રવિવારે લે છે, અને હું શુક્રવારે લઉં છું. આવી રીતે 5 અલગ અલગ ક્લાસ છે. એ ભક્તિ વૃક્ષના ગ્રુપમાં મેં એક વિડીયો શેર કર્યો હતો. ટાઈમ સ્ક્વેર ન્યુયોર્કનું જે ટાઈમ સ્ક્વેર કહેવાય, જ્યાં એક સમયે અલગ અલગ 100 દેશના લોકો હાજર હોય, ત્યાં શું થાય છે તો કે હરે કૃષ્ણ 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 હરે હરે. ત્યાં લોકો ભગવાનના નામનો પ્રચાર કરે છે, ભગવદ્ ગીતાનું ડિસ્ટ્રીબ્યુશન કરે છે. ભગવાન કહે છે ભગવદ્ ગીતા 5મા અધ્યાયના 6ઠા શ્લોક કે ભગવદ્ ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી નથી થતો. ભક્તિમય સેવામાં પરેવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય ભક્તિભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, તે સૌને પ્રિય હોય છે. બધા જીવો તેને પ્રિય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. આપણે બધા કંઈ છોડવાનું નથી. આ જગતમાં રહીને વ્યક્તિ પોતાની ફરજ કેવી રીતે નિભાવી શકે? તમારો પ્રશ્ન થાય યાર એ તો બધા હવે બરાબર છે, શિખા પહેરીને ફરે છે, ધોતિયા પહેરીને ફરે છે, એને તો બધું છોડી દીધું, એને તો સંન્યાસ લઈ લીધો, એ કરી શકે. અમારે તો ભાઈ નોકરી છે, બિઝનેસ છે. ઇસ્કોનના જેટલા ડીવોટી છે ને, એમાંથી 99.99% ડીવોટીસ જે છે એ બધા ગ્રહસ્થ છે. તમે સવારે 6 વાગે L1 ની બેચ એટેન્ડ કરતા હો. આપણા ડીઓટી છે કેતન પારેખ પ્રભુ, એ કેનેડામાં રહે છે, બાય પ્રોફેશન ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, એમનું ઘર છે, પરિવાર છે. સવારે 8 વાગે તમે ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુનો ક્લાસ એટેન્ડ કરતા હો. એના રેક્ટલ સર્જન છે, પોતાની હોસ્પિટલ છે, કોલેજમાં એઝ અ પ્રોફેસર લેક્ચર આપવા જાય છે. એમના વાઇફ છે, એ પણ ડોક્ટર છે, પરિવાર છે આખું. સાંજે તમે 4 વાગે એટેન્ડ કરતા હો. અલ્પા માતાજી હોમ મેકર છે, ફેમિલી છે આખું. ઇનફેક્ટ પેલા ટીચિંગના પ્રોફેશન સાથે સંકળાયેલા હતા. ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ શ્રીમદ ભાગવતમનો ક્લાસ લે છે, મારા શિક્ષા ગુરુ. બહુ જ મોટી ઇન્ડિયન મલ્ટીનેશનલ કંપનીમાં એક સિનિયર મેનેજરની પોસ્ટ ઉપર છે. એમના નીચે સેંકડો લોકોનો સ્ટાફ છે. મહિને એમનો 6 ડિજિટમાં એમનો સેલરી હશે. ફેમિલી છે, બાળકો જે ભણે છે, એન્જિનિયરિંગના સ્ટુડન્ટ છે. બધા જ બધું કામ જે કોઈ પણ કરી રહ્યા છે, બધા પોતાનું કન્ટિન્યુ કરે છે, પણ સાથે સાથે પોતાના જે સ્કિલ છે એને કૃષ્ણ કોન્શિયસનેસમાં સમર્પિત કરે. તમે કઈ રીતે ભગવાનની સેવા કરી શકો? જો આમાં કહે છે જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરી આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે, તે જેમ કમળપત્ર જળથી અસ્પર્શ રહે છે, તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. તમારે જે સંસાર છે એ સંસારમાં રહીને પણ તમે કરી શકો. કઈ રીતે? યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. તમારી અંદર જે સ્કિલ હોય ને, એ સ્કિલ તમે સમર્પિત કરી શકો. માની લો કે તમને ચિત્ર બનાવવાનો બહુ સરસ શોખ છે, તો તમે શું કરી શકો? તમે બહુ સરસ મજાના ભગવાનના ચિત્ર બનાવો, પેઇન્ટિંગ બનાવો કલરફુલ, એને તમે કરી શકો. તમને મ્યુઝિકનો શોખ હોય, ડાન્સ કરવાનો તમને શોખ હોય, ખૂબ સરસ. આપણા ઇસ્કોનના બધા ભજન શીખવાના ક્લાસીસ ચાલે છે, કીર્તનના ક્લાસીસ ચાલે છે. ઇનફેક્ટ ક્લાસ ચાલુ થાય એની પહેલા આપણે કીર્તન કરતા હોઈએ છીએ. તો જે તમારા સ્કિલ છે ને મ્યુઝિકના, તમને મૃદંગ વગાડતા આવડે છે, તમને હાર્મોનિયમ આવડે છે, તમને ડાન્સ કરતા આવડે છે, તમે આ બધાને શેમાં કરી શકો? કીર્તન કરી શકો. તમે જે કામ કરે, તમને માતાજી, એમને બધાને લેડીઝ છે અહીંયા બધા ગૃહિણી હોય, કિચન કિંગ કહેવાય, રસોઈ બનાવવાનો શોખ હોય, સરસ બધી જાત જાતની વાનગીઓ બનાવતા હો, બનાવો ને. તમે શું કરો? એમાં કૃષ્ણને લઈ આવો વચ્ચે. રસોઈમાં કેવી રીતે કૃષ્ણને લઈ આવો? તમે જે કોઈ પણ સરસ મજાના વ્યંજન બનાવો છો, એને તમે ભોગ ધરાવો ભગવાનને, કે આ હું મારા લાલા માટે બનાવું છું, કાનુડા માટે બનાવું. અને પછી ખાવાનું તમારે તો છે જ, એવું નથી એને આપી દીધું તમારે રોટલી. તમે જે બનાવ્યું સરસ મજાને વ્યંજન, એ ભગવાનને ભોગ. ફૂડ પ્લસ કૃષ્ણ ઇઝ ઇક્વલ ટુ પ્રસાદમ, હે ને? પછી એવી જ રીતે મ્યુઝિક પ્લસ કૃષ્ણ ઇઝ ઇક્વલ ટુ કીર્તનમ. બરાબર? આવું તો તમે ગમે એવું કરશો. તમે, મને ટ્રાવેલિંગનો બહુ શોખ છે, વેરી નાઇસ, ખૂબ સરસ. ટ્રાવેલિંગ પ્લસ કૃષ્ણ ઇઝ ઇક્વલ ટુ યાત્રા. તમે ભગવાનના બધા ધામમાં જાઓ, બહુ સરસ મજાનું આપણું મંદિર છે, વૃંદાવન ધામ જાઓ, તમે ટ્રાવેલિંગ કરો. ઘણા લોકો છે, અમે ઇનફેક્ટ એક ડીઓટી સાથે વાત ચાલી રહી હતી કે વર્લ્ડ ટૂરનો શોખ છે, વેરી નાઇસ. તો એમણે શું કર્યું નક્કી ખબર છે? મારે વર્લ્ડ ટૂર કરવી છે. તો વર્લ્ડ ટૂર કેવી રીતે કરવી છે? તો કે આપણે વાંચ્યું હતું કે શ્રીલા પ્રભુપાદ છે ને, એમણે પોતાના જીવનમાં 108 મંદિર બનાવ્યા હતા. એ 108 મંદિર અલગ અલગ 24 દેશોમાં છે. વેરી નાઇસ. લેટ્સ મેક અ પ્લાન ટુ ડુ અ વર્લ્ડ ટ્રીપ. બધા કન્ટ્રીમાં જવું છે, અમેરિકા જવું છે, કેનેડા જવું છે, ઓસ્ટ્રેલિયા જવું છે, ન્યુઝીલેન્ડ જવું છે, જર્મની જવું છે, અને જે જે મંદિર શ્રીલા પ્રભુપાદે એમના જીવનકાળમાં બનાવ્યા હતા ને, એના દર્શન કરવાના. તો ટ્રાવેલિંગ પ્લસ કૃષ્ણ ઇઝ ઇક્વલ ટુ કૃષ્ણ કોન્શિયસનેસ. જે કોઈ પણ તમારા સ્કિલ હોય ને, એમાં તમે કૃષ્ણને સેન્ટરમાં લઈ આવી શકો. અમને પણ ઘણા બધા વોલન્ટિયર્સની જરૂર છે. આ કામ અમે એકલા ના કરી શકીએ.
તમે જોવો છો અત્યારે ક્લાસ ચાલે છે. અત્યારે એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ રાત્રે 9 વાગે ઇસ્કોન મેંગલુરુના અલગ અલગ 35 થી 40 ક્લાસ લાઈવ ચાલી રહ્યા છે. હું તો ખાલી એમને તૈયાર થઈને તિલક કરીને આવીને ફટફટ બોલવા માંડું છું, પણ આની પાછળ બીજા ઘણા બધા લોકો છે જેની મહેનત છે. વોટ્સએપ એડમિન છે, જે લોકો પીપીટી બનાવે છે, એ લોકો પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન બનાવે છે, એ વોલન્ટિયર છે. ટ્રાન્સલેશનની સેવા, બધું જ આપણું છે ઓરિજિનલ છે, સંસ્કૃતમાં છે, અમુક છે ઇંગ્લિશમાં છે, એનું ગુજરાતીમાં ભાષાંતર કરવા માટે અમને વોલન્ટિયર જોઈએ. અમને આ બધો રેકોર્ડ મેન્ટેન કરવા માટે જેને MS ઓફિસ ઉપર કે MIS ઉપર સારી પકડ હોય એવા વોલન્ટિયર્સ જોઈએ. રોજ આપણે ક્લાસ ચાલુ કરીએ એની પહેલા આપણે શ્લોકો પઠન કરીએ, અનુવાદ કરીએ, તો એ અનુવાદ બોલવા માટે અમને પ્રભુજી કે માતાજી જોઈએ, હે ને? તો તમે કોઈ પણ રીતે, કોઈ પાસે ધન હોય વધારે, ભાઈ મારી પાસે સમય નથી પણ તમે આટલું સરસ કામ કરો છો, તો આઈ વોન્ટ ટુ કન્ટ્રીબ્યુટ સમથિંગ. ઇસ્કોનના બધા જ કોર્સ આપણા ફ્રી ઓફ કોસ્ટ. લેવલ 1 કરો, 2 કરો, 3 કરો, 4, 5, 1.5 વર્ષનો કોર્સ છે, એ પણ ફ્રી ઓફ કોસ્ટ છે. 1 રૂપિયો તમારી પાસેથી લેવામાં નથી આવતો. પણ આખું ચલાવવા માટે સંસાધન તો જોઈએ ને. તો ધનથી સેવા કરી શકો, તનથી કરી શકો, મનથી કરી શકો. કોઈ પણ રીતે આપણે આપણા જે સ્કિલ છે, આપણા જે કૌશલ્ય છે, આપણો સમય છે, છેલ્લે કંઈ નહીં તો આપણે બીજા 4 લોકોને કહી શકીએ ને કે ભાઈ એક ભગવદ્ ગીતાનો ક્લાસ ચાલે છે, ફ્રી ઓફ કોસ્ટ છે, હું એટેન્ડ કરું છું, મને આનંદ આવે છે, તમે પણ મારી સાથે આવો. કોઈ પણ રીતે જે કોઈ પણ આપણે કર્મ કરીએ છીએ ને, એ કર્મમાં જ્યારે આપણે કૃષ્ણને એટેચ કરી દઈએ ને, તો એ અકર્મ થઈ જાય છે અને આપણે બંધાતા નથી. જન્મ મૃત્યુના જે સાયકલમાંથી છે ને આપણે બહાર નીકળી જાય છે. બરાબર ને? તો આવી રીતે શું કહે છે ભગવાન કે યુક્ત કર્મ ફલમ ત્યક્ત્વા શાંતિ માપનોતિ નૈષ્ઠિકીમ અયુક્ત કામ કારેણ ફલે સક્તો નિબદ્ધતે. ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળને મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન નથી હોતો, જે પોતાના શ્રમના ફળનો લોભી છે, તે બદ્ધ થઈ જાય છે. એટલે આપણે ભૌતિક વિશ્વમાં જો કોઈ કામ કરીએ ને તો આપણે બદ્ધ થઈ જાય છે. જે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે 9 દ્વારવાળા નગર, એટલે કે આપણું જે શરીર છે ને, એને 9 દ્વારવાળું નગર કહેવાય છે. એમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહી શકે છે. ક્યારે આપણે આ શરીરમાં સુખપૂર્વક રહી શકીએ? કે જ્યારે આપણે પોતાની પ્રકૃતિને વશમાં કરી લીધી હોય. 9 દ્વારવાળું નગર છે. કયા 9 દ્વાર છે? નાકના 2 ફોરણા હોય આપણા, 2 આંખ, 2 4 કાન, 2 મોઢું આપણું 7 અને ગુદામાર્ગ અને જનનેન્દ્રિય. આ 9 દ્વાર વાળું આપણું શરીર છે. એમાં આપણને સુખ નથી મળતું. કેમ? તો કે આપણે ભૌતિક પ્રકૃતિથી બદ્ધ છીએ. પણ ભગવાન કહે છે કે જે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, એ સુખપૂર્વક રહી શકે છે. જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાનો નાશ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે, ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે, તેવી જ રીતે તેના જ્ઞાનથી બધું જ પ્રગટ થઈ જાય છે. બરાબર? તો આ માર્ગ ઉપર આપણે જ્યારે આગળ વધવું હોય, આપણે કર્મથી ન બંધાવવું હોય, ક્યારે આપણે કરી શકીએ? વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની સુનિચૈવ સ્વપાકે ચ પંડિતઃ સમદર્શિન. વિનમ્ર સાધુ કોને કહેવામાં આવે છે? કે જ્યારે વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને, ગાય, હાથી, કૂતરા તથા ચંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. બરાબર? દરેક વ્યક્તિ, દરેક જીવ, એની અંદર હૃદયમાં પરમાત્મા બિરાજમાન છે. પરમાત્મા જે છે એમનું ચતુર્ભુજ સ્વરૂપ છે. શંખ, ચક્ર, ગદા, પદ્મ, એ સ્વરૂપને, એ જે યથાર્થ જ્ઞાનના પ્રતાપે શું કરે છે? તો બધાને સમાન રૂપે જુએ છે. કેવી રીતે આપણે સમાન દ્રષ્ટિએ જોઈ શકીએ? તો આવો જીવનમુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર કરેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. આપણને એમ થાય આ બધી ઇન્દ્રિય તૃપ્તિ છોડવાની શું જરૂર છે? મજા આવે છે. સંસારમાં આપણે આવ્યા છીએ, ઈટ, ડ્રિંક એન્ડ બી મેરી. ખાઓ પીઓ ને જલસા કરો. આ બધું શું કરવાની જરૂર છે? આ બધી ભક્તિ તો બધી 60 વર્ષે 70 વર્ષે કરવાની વસ્તુ છે. માથે સફેદ વાળ આવી જાય, અથવા તો માથે ટાલ પડી જાય, મોઢામાં દાંત ન હોય, એક હાથમાં લાકડી હોય ને, ત્યારે ભગવાનનું નામ લેવાનું. આ બધું આ યુવાનીમાં તમે ઘણા બધા લોકો કેમ આ શું આ બધા ગાંડા કાઢો છો? અત્યારે તો આ ખાઈ પીને જલસા કરો, જિંદગી ના મિલેગી દોબારા. આ બધા ભક્તિમાં ક્યાં ચડી ગયા? શું કહે છે ભગવાન? બુદ્ધિશાળી જે મનુષ્ય જે છે ને, ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખોપભોગમાં રસ લેતો નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. હે કૌંતેય, આવા સુખો જે છે એનો આદિ તથા અંત હોય છે. તેથી સુગ્ન મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. જો આ બધું કરવા માટે, ઇન્દ્રિય તૃપ્તિ માટે જ આપણે આવ્યા હોય પૃથ્વી ઉપર, તો આપણામાં ને પશુ વચ્ચે શું ફરક છે? આહાર, નિદ્રા, ભય ને મૈથુન,
સામાન્ય માણસ હોય એનું શેડ્યુલ શું હોય? સવારે ઉઠવાનું, કામ ઉપર જવાનું, ખાવાનું પીવાનું, પાછા આવવાનું, ટીવી જોવાનું, ખાઈ પીને સુઈ જવાનું. આ જ બધું જો કરવાનું હોય, આહાર, નિદ્રા, ભય, મૈથુન, તો એ તો કૂતરા પણ કરે છે. આપણામાં ને કૂતરામાં ફરક શું? આ બધા તમે જુઓ, અલગ અલગ જીવ છે, બધા ઇન્દ્રિય તૃપ્તિ. પહેલા ચિત્રમાં તમે જોઈ રહ્યા છો, લાઇટની આસપાસ બધા ફૂદા તમને દેખાય છે. એ ઇન્દ્રિય તૃપ્તિ. એની જે આંખ જે છે અથવા તો જે પ્રકાશ છે એનાથી એ પ્રભાવિત થાય છે અને મરી જાય છે. બીજા ચિત્રમાં તમે જુઓ તો એક પેલું પ્રાણી છે, તો એ એની ઇન્દ્રિય છે, એની તૃપ્તિ કરે છે. ત્રીજા ચિત્રમાં તમે જુઓ તો એક ભમરો છે, તો એ ભમરો જે છે એની ઘ્રાણેન્દ્રિય હોય, એને સૂંઘવાની જે પેલી જે હોય ને શક્તિ એનું બહુ હોય. એ ફૂલની અંદર જાય અને જેવો અંદર જાય ને ફૂલના પાંદડા બીડાઈ જાય, એ મૃત્યુ પામે. માછલી હોય તો એને પેલું, બધા જ હાથી છે તો હાથીની પેલી સ્પર્શેન્દ્રિય હોય એ બહુ પાવરફુલ હોય. હાથી તમે જુઓ એને આળોટું બહુ ગમે. એની જે ચામડી હોય ને, કાં ધૂળમાં આળોટે, કાં પાણીમાં આળોટે. છેલ્લે પછી શિકારી આવે એ શું કરે? એક મોટો ટ્રેપ બિછાવે, એની અંદર ફસાઈ જાય અને મરી જાય. તો આવી જ રીતે મતલબ એને એના દાંત કાઢી લે અથવા તો એને પેલો પાલતુ કરીને સર્કસમાં લઈ જાય ને આવું બધું ચાલ્યા કરે. એટલે આ જ બધું જો ઇન્દ્રિય તૃપ્તિ જ કરવાની હોય તો આપણા અને બધા પ્રાણીઓમાં શું ફરક છે? ખાવું પીવું ને જલસા કરવા, આહાર નિદ્રા ભય મૈથુન, એ તો બધા જ કરે છે. મનુષ્ય જે યોની છે એકમાત્ર એવી યોની છે કે જેની અંદર ડાયરેક્ટ આપણે ભક્તિ કરી શકીએ. કોઈ કૂતરાને તમે જોયો હાથમાં માળા લઈને બેઠો હોય, હરે કૃષ્ણ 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 હરે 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 રામ? પોસિબલ જ નથી. એનામાં એ બુદ્ધિ જ નથી, એ શક્તિ જ નથી, પોસિબલ જ નથી, શક્ય જ નથી. બરાબર? તો જો આપણે પણ આપણું જીવન ખાલી સુખોપભોગમાં, આપણને એમ છે કે જિંદગી ના મિલેગા દોબારા, ખાઓ પીને જલસા કરો, તો આપણામાં ને પશુમાં કોઈ જ ફરક નથી. ભગવાન કહે છે કે જે માણસ સુખોપભોગમાં હોય છે એને કોઈ આ લોકમાં કે પરલોકમાં એને કોઈ સુખ મળતું નથી. કામ, ક્રોધ અને લોભ જે છે એ શું છે? નરકના દ્વાર છે. અને જે પોતાનું જીવન આખે આખું એમાં વ્યતીત કરે છે એનો કોઈ જ ઉદ્ધાર થતો નથી અને એ સતત દુઃખમાં જ રહે છે. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, દુઃખ, દોષાનું દર્શનમ, આ જે સાયકલ છે એમાંથી એ ક્યારે બહાર નથી નીકળી શકતો. જો આપણે આમાંથી બહાર આવવું હોય, વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિય ના આવેગને સહન કરી શકે તથા વાસના અને ક્રોધના આવેગને રોકી શકે તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી હોય છે. અને છેલ્લે 5મા અધ્યાયનો સૌથી છેલ્લો શ્લોક જેને કહેવાય છે પીસ ફોર્મ્યુલા. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. ભગવાન કહે છે, મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોગતા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. ખૂબ જ સરસ શ્લોક છે. 108 જે ઇમ્પોર્ટન્ટ શ્લોક જે છે ને એમાંનો આ શ્લોક છે. શું કહે છે ભગવાન? ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ. આપણે જુઓ ભગવાન જે છે એ કોણ છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ. બધા જ યજ્ઞ તથા તપશ્ચર્યા એના સુપ્રીમ એન્જોયર છે એ ભગવાન છે. આપણે તો કેટલું ભોગવી શકીએ? માની લો કે તમને ગુલાબજાંબુ બહુ ભાવતા હોય, તો કેટલા ગુલાબજાંબુ આપણે ખાઈ શકીએ? 2, 4, 5, 15, 25? લિમિટ આવી જાય ને. ઇન્દ્રિય જ્યાં પણ આપણી જ્યાં છે ઇન્દ્રિય તૃપ્તિ, એની એક લિમિટ છે. 25, 30, 35 મેક્સિમમ, એનાથી વધારે તો કોઈ ના ખાઈ શકે. કેમ કે બાપુ આવ્યા છે, બાપુ શ્રી અમરસિંહજી, એ કહેતા હતા એકવાર કે કોલેજના એમના એક મિત્ર હતા, કેટલા જાંબુ ખાઈ ગયા હતા બાપુ? હરે કૃષ્ણ. હા 88, હા 88 ગુલાબજાંબુ ખાધા. ઓહો બાપરે. પણ લિમિટ આવે ને. આપણે બધા એન્જોય, આપણને એમ થાય ઇન્દ્રિય તૃપ્તિ, એક તો લિમિટ આવે. ભાઈ 88 જાંબુ ખાધા પછી એની શું હાલત થઈ હશે? વી કેન ઓનલી ઇમેજિન. તો આ બધે આપણે લિમિટેડ એન્જોયર છે. ભગવાન શું છે? પૂર્ણ પુરુષોત્તમ ભોક્તારમ યજ્ઞ તપસામ, સુપ્રીમ એન્જોયર છે. અને સર્વલોક મહેશ્વરમ. આપણે કંપનીમાં કામ કરતા હોય તો કંપનીમાં એક ડાયરેક્ટર હોય, સીઈઓ હોય, ઓનર હોય. એક ક્રિકેટ ટીમ હોય તો એમાં એક કેપ્ટન હોય. એક સ્ટેટ હોય તો એ રાજ્ય હોય તો રાજ્યમાં એક ચીફ મિનિસ્ટર હોય. કન્ટ્રી હોય તો એમાં એક પ્રાઇમ મિનિસ્ટર હોય, પ્રેસિડેન્ટ હોય. એ બધા પોતપોતાના ક્ષેત્રના લીડર કહેવાય, ટોપ ઉપર કહેવાય. ભગવાન કોણ છે? ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ. બધા લોક, આપણે તો ખાલી પૃથ્વી વિશે જાણીએ છીએ, એવા તો કેટલાય લોક છે. બધા લોકના સ્વામી છે. અને હવે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ, જો આપણા જીવનમાં શાંતિ જોતી હોય તો શાંતિ કેવી રીતે મળે? શાંતિ જોઈએ છે બધાને? હરે કૃષ્ણ. એના માટે તો આવ્યા છે.
કેટલો આખા દિવસની માથાકૂટમાંથી કંટાળીને આમ એનું જરાક કામ બધી માથાકૂટ છે. મજા આવી જાય. એના માટે જ તો અહીંયા રજીસ્ટ્રેશન કરાવેલું. તો શાંતિ સૂત્ર છે, ઈસ ફોર્મ્યુલા. એ શું છે? ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મુચિત. સાથે સાથે હું શું છું? હું બધાનો મિત્ર છું, હું બધાના હૃદયમાં બિરાજમાન પરમાત્મા છું, હું શુભચિંતક છું. અને એ જેને ખબર પડી જાય એને કોઈ ચિંતા રહેતી નથી. માની લો તમે અમદાવાદ શહેરમાં રહેતા હો, તમારો સરસ મજાનો મોટો બંગલો હોય, તમારા ઘરમાં ચોરી થઈ જાય અને લાખો રૂપિયાનું લૂંટ થઈ જાય, ચોરી થઈ જાય, ચિંતા થાય ને? કેવો સ્ટ્રેસ થઈ જાય. પોલીસ કમ્પ્લેન આપણે કરીએ, બધું આપણે હેરાન મેરાન થઈ જાય. આખા જીવનનું બધું ભેગું કર્યું હોય, લાખો રૂપિયાની ચોરી થઈ ગઈ, ઘરેણા લઈ ગયા, દાગીના લઈ ગયા, બધું લઈ ગયા, તો ચિંતા થાય. પણ અચાનક તમને યાદ આવે કે અમદાવાદના સીપી કમિશનર ઓફ પોલીસ જે છે એ તમારા પપ્પાના બેચમેટ હતા, સાથે ભણતા. એટલે તમે શું કરો? હા, સીધો ફોન કરો. હા અંકલ, આપણે ઘરમાં છે ને ચોરી થઈ ગઈ છે અને બહુ, અરે અરે આવું થયું, તરત જ પોલીસ કમિશનર તમારા ફ્રેન્ડ હોય પપ્પાના, તરત જ સીધી ડોગ સ્ક્વોડ મોકલે અને આખી લોકલ ત્યાંના જે ઇન્સ્પેક્ટર હોય, પીએસઆઈ હોય, આખી ટીમ આવી જાય ને સર્વેલન્સ કરવામાં આવે, આસપાસના બધા સીસીટીવી ચેક કરવામાં આવે, હિસ્ટ્રી સીટરનો ડેટા કાઢે આજુબાજુમાં, અને મે બી વિધિન 24 hours ચોરને પકડીને તમારી સામે હાજર કરી દે. તમારી બધી ચિંતા દૂર થઈ જાય. શાંતિ, આપણે જલસા. આપણા પોલીસ કમિશનર આપણા ફ્રેન્ડ છે, પપ્પાના મિત્ર છે. માની લો કે તમારા આપણે અમદાવાદમાં રહેતા હોય ને મોટી એક ક્રિકેટ મેચ હોય, મે બી વર્લ્ડ કપ આવી રહ્યો છે, ક્રિકેટ વર્લ્ડ કપ, ઇન્ડિયા પાકિસ્તાનની મેચ, ટિકિટ મળતી નથી ક્યાંય. પણ તમારા જૂના તમારી સાથે ક્લાસમાં કોલેજમાં એક ભણતા ને એ તમારા મિત્ર જે છે એ અત્યારે એક આઈપીએલ ટીમના ઓનર છે, અથવા તો એ કંપનીમાં કામ કરી રહ્યા છે, બહુ સારી પોસ્ટ ઉપર છે. તમે સીધો એનો કોન્ટેક્ટ કરો, યાર કંઈક જો ને ટિકિટનું સેટિંગ થતું હોય તો કરો ને, પાસ જોઈએ છે આપણે, વીઆઈપી પાસ. એટલે કે યાર કઈ વાંધો નહીં, કેટલા જોઈએ? તો ભાઈ 4 જણા છીએ, 6 પાસ મોકલાવો. હા જલસા, પાસ મળી ગયો, સીધો ઇન્ડિયા પાકિસ્તાનની મેચ જોવા ગયા. અથવા નવરાત્રીમાં આવે તો ગરબાના પેલા પાસ. આપણને કોઈ ઓળખતા હોય, પોલીસ કમિશનર ઓળખતા હોય, કોઈ ક્રિકેટર આપણને ઓળખતા હોય, ચીફ મિનિસ્ટર, પ્રાઇમ મિનિસ્ટર આપણને ઓળખતા હોય, તો આપણે આમ કોલર ઊંચા કરીને ફરીએ. આપણે ચાચા વિધાયક અમારે એક એમએલએ, એક એમપી, એક ક્રિકેટર, એ આપણા ઓળખીતા હોય કે આપણા મિત્ર હોય તો આપણું ટેન્શન દૂર થઈ જાય છે. અહીંયા તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન સાક્ષાત શ્રી કૃષ્ણ શું કહે છે? ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનામ. હું બધાનો મિત્ર છું, શુભચિંતક છું અને બધાના હૃદયમાં બિરાજમાન છું. જ્ઞાત્વામાં આમ શાંતિ મુચ્છતિ. એ જેને ખબર પડી જાય છે એના કોઈ ટેન્શન રહેતા નથી. हमारे साथ हो रघुनाथ, हमें किस बात की चिंता, शरण में रख दिया है मात, अब किस बात की चिंता. With this we conclude chapter number 5. જ્યારે આપણને રિયલાઇઝ થઈ જાય કે આપણા જીવનમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણી સાથે છે, એવરી ટાઈમ હી ઇઝ વિથ અસ. આપણે માત્ર ખાલી હરે કૃષ્ણ મહામંત્ર કરીએ અને એમની સાથે કનેક્ટ થવાનું છે. આપણે ભગવાનને ભોગ ધરાવી, અને એ તો થઈ શકે ને. ભોગ ધરાવો શા માટે? અરે યાર, તમને પેલા નોર્મલ તમારા એરિયાના કાઉન્સિલર હોય કે એમએલએ એમપી છોડો, એ તમારા ઓળખીતા હોય તો તમે કેવું એનું ધ્યાન રાખો, એનું ક્યારે બર્થડે આવે છે, એને તમે બર્થડે ઉપર વિશ કરવા જાઓ, એને તમે બુકે આપો, ફ્લાવર આપો, દિવાળીની મીઠાઈ આપવા જાઓ, હે ને? કરીએ ને આપણે આવું. જોબ કરતા હોય તો આપણા જે બોસ હોય એનું બધું આપણે ધ્યાન રાખીએ, ક્યારે એનિવર્સરી આવે છે, ક્યારે શું આવે છે. કેમ? તો એની સાથે સારા રિલેશન રાખવા પડે. તો એવી જ રીતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ સાથે આપણે સારા રિલેશન રાખવા માટે શું કરીએ? એમને સવારે ઉઠીને એમની આપણે પૂજા કરીએ, તુલસી મહારાણીને જળ ચડાવીએ. આપણે બધું આમાં કઈ નવું કઈ નથી કહેતો. ઇસ્કોનમાં કઈ તમને એમ કઈ નવા કોઈ આપણે ભગવાન લઈ આવીને નથી રાખી દીધા. આ નવા ભગવાન છે એમની પૂજા કરો. એ જ કૃષ્ણ, એ જ રામ આપણા બધાના ઘરમાં બિરાજમાન છે. એ જ તુલસી મહારાણી, એની આરતી આપણે કરવાની છે. એ જ ભગવાનના નામનું આપણે જાપ કરવાનું છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને જે કંઈ પણ આપણે ભોજન લઈએ છીએ એ ભગવાનને ભોગ ધરાવી અને પ્રસાદ રૂપે આપણે ગ્રહણ કરીએ. આટલી સિમ્પલ પ્રોસેસ છે. જો આટલું આપણે કરી શકીએ, ડેફિનેટલી 30 દિવસ તમે આવું કરી જુઓ, તમારા જીવનમાં જો પરિવર્તન ના આવે, પોઝિટિવ ચેન્જ ના આવે, તો તમે મને કહેજો. તો વિથ ધીસ વી કન્ક્લુડ ટુડેઝ ચેપ્ટર. જે લોકોને ક્વેશ્ચન હોય, ક્વેરી હોય, પ્રશ્ન જવાબ હોય તો રોકાઈ શકે છે, ચેટ બોક્સમાં લખી શકો છો. યસ, તમે ભગવાનને આજે ભોગમાં શું ધરાવ્યું હતું એ લખવાનું છે. હમણાં જ આપણે વાંચીશું. વાંછા કલ્પ તરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યશ્ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.
अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, भगवत गीता की जय, सदगुरु देव की जय, पुरुषोत्तम मास की जय, देव श्री चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत। हाथ ऊंचा करी ऊंडो श्वास लई वीडियो ऑन करी भगवान ની શરણે જાશું। हरे कृष्ण हरे कृष्णा कृष्ण कृष्ण हरे कृष्णा हरे राम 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण प्रभु हरे दंडवत प्रणाम कृष्ण प्रभु जी प्रणाम। हरे कृष्ण दंडवत प्रणाम प्रणाम। हरे कृष्ण प्रभु जी हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा। पल्लवी जी, हेतल मिस्त्री जी, हेमाक्षी जाखरिया जी, रेणुका देवी, उषा बेन, भूपेन्द्र भाई, भावना जी, मुकेश जी, जयश्री कापड़िया जी, सुलोचना शुक्ला जी, भरत सिंह जाडेजा जी, दिव्यांग जोशी जी, मोक्षना दादी माँ भावना जी, अवनी त्रिवेदी जी एंड फैमिली, पंकज भट्ट जी फ्रॉम गोधरा, परेश धानवानिया जी, भूमिका जी एंड कनिष्का जी फ्रॉम यूएसए, रूपल पुरोहित जी आई थिंक फ्रॉम वडोदरा, यस, डॉक्टर कल्पेश जी, संगीता दवे जी, किंजल जी, शरद व्यास जी, कीर्ति कुमार बारिया जी, परेश शाह जी एंड बीना शाह जी, सुलोचना शुक्ला जी, અને એ સિવાય પણ જે લોકો વિડીયો ઓન કરીને જોડાયા છે, ઓફ કરીને જોડાયા છે, અનિતાબેન ગોહિલજી, બેલા શાહજી, નીલા પરમારજી, નિયતિ સોનીજી, અમરીશ પટેલજી, જલપા જોશીજી અને એમની સાથે રુદ્ર પ્રભુ, યસ, સુરભી ચોપડાજી, પ્રતિમા શાહજી, વેલુભા વાઘ, કલ્પના જોશીજી, ઉર્મિલા સાધુજી અને એ બધાનો ખૂબ ખૂબ આભાર. ડોક્ટર કિંજલજી, યસ, થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ. પ્રશ્ન જવાબ હોય તો આપણે લઈશું. અને હા, ચેટ બોક્સમાં જે લખ્યું છે એ પહેલા હું વાંચી જાઉં ફટાફટ. ભગવાનને ભોગમાં શું શું ધરાવ્યું છે? યસ, हरे कृष्ण प्रभु जी હરે કૃષ્ણ રુદ્ર પ્રભુ. महर्षि અચ્છા, મહર્ષિ પ્રભુ છે. અરે હા, आ ध्रुव प्रभु હા, બે જોડાઈ ગયા. અરે હરે કૃષ્ણ, હા હા, બંને ભાઈ જોડાઈ ગયા આજે તો. શું વાત, मजामा એકદમ મજામાં. તમે કેમ છો? मजामा આ દિવસે તમારા દર્શન થયા. વેરી નાઇસ, થેન્ક યુ ફોર જોઈનિંગ. યસ, ખૂબ સરસ. ચલો, ભગવાનને ભોગમાં ધરાવ્યો છે. સૌથી પહેલા તો મેસેજ કોનો હશે હું જોઈ કહી જ દઉં તમને. અવની ત્રિવેદી જોઈએ, સૌથી પહેલો મેસેજ એમનો આવે. યસ, ખૂબ સરસ. મહેશ કાપડિયાજી, ડ્રાય ફ્રૂટ મિશ્રી જેગરી, તુલસી પત્ર અને જલ. ચેતાલી ત્રિવેદીજી, મોરૈયો, સૂકી ભાજી, તુલસી, પાન અને જલ. અવનીજી, રોટી સબ્જી રાઈસ દાળ ચૂરમાના લાડુ. હરી બોલ. બીજલ જાનીજી, મગની દાળ રોટી કઢી રાઈસ દૂધીનો હલવો. ખૂબ સરસ. મલય ત્રિવેદીજી, પંજાબી શાક રોટલી છાસ ને જલ. કીર્તિકુમાર બારિયા, રોટી સબ્જી મિલ્ક પૂરી તુલસી દલ. કૈલાસબેન, મોરૈયાની ખીર અને સૂકી ભાજી વિથ તુલસી દલ. રોશનીજી, આલુ સાકર પાણી બધું તુલસી પત્ર સાથે. પ્રકાશજી, ડ્રાય ફ્રૂટ અને બેરીઝ. સંગીતાજી, ડ્રાય ફ્રૂટ તુલસી પત્ર અને જલ. રાજ પટેલજી, લાડુ ગાંઠિયા રોટી સબ્જી તુલસી પત્ર પાણી. હેતલ મિસ્ત્રીજી, ડ્રાય ફ્રૂટ તુલસી દલ વોટર શાક ભાખરી. પલ્લવીજી, હમસ, વેરી નાઇસ, મેડિટેરિયન ફૂડ. મસાલા ભાખરી, છુંદો, સલાડ, કર્ડ, જલ. જલસા છે ગાનુડાને. ફ્યુઝન ફૂડ બધું સાથે મળે છે. ભાખરીને છુંદોય ખાધું અને વેરી નાઇસ. વિજયા ઝાલાજી, પોવા, afternoon curd rice, salad, dry fruit, water, all with tulsi ji. Hina ji, morning milk, afternoon morayo, evening milk, night dry fruit. Urmila ji, jad दूध दही शाक रोटली सुखड़ी थेपला तुलसी दल. भूपेन्द्र जी, ड्राय फ्रूट बनाना जल तुलसी पत्र साथे. कल्पना जी, राजगरानो शीरो थेपला वेपर सूकी भाजी दही नो भोग. जागृति जी, बनाना ड्राय फ्रूट पानी तुलसी पत्र दाल भात सब्जी रोटी. खिचड़ी बूंदी उंदानी कढ़ी जल तुलसी पत्र. ओके, वेरी नाइस, थैंक यू, खूब सरस. किंजल जी, बनाना नास्पति जल दाल बाटी राइस दूधीनु शाक भजिया जल बनाना ऑल विथ तुलसी दल. हेमाक्षी जी, पोमोग्रेनेट विथ जल तुलसी विथ दल. ओके. प्रतिमा जी, रोटी मैंगो मिल्क. वेलुभा वाघेला, ड्राय फ्रूट मिल्क मिश्री तुलसी दल. भरत सिंह जाडेजा, भोग અને ભોગમાં વેરિયસ ટાઈપ ઓફ ફ્રૂટ્સ. વેરી નાઇસ, થેન્ક યુ. ગાયત્રીજી, રોટી સબ્જી રાઈસ દૂધીનો હલવો. રૂપલજી, ચૂરમાના લાડુ વિથ તુલસી દલ. અને મહેશ કાપડિયાજી,
હા, ઓકે, વેરી નાઇસ, ખૂબ સરસ, થેન્ક યુ વેરી મચ, બધાનો ખૂબ ખૂબ આભાર. અને આવતીકાલે એકાદશી છે, 11 છે. યસ, બધા વૈષ્ણવ આપણે 11 કરતા હોઈએ છીએ. તમારી શક્તિ પ્રમાણે તમે જલાહાર ઉપર લઈ શકો, નિર્જળા કરી શકો, સફલા કરી શકો, સજલા કરી શકો, અને એક સમય ખાઈને પણ કરી શકો. મુખ્યત્વે આપણે અનાજ નથી ખાતા હોતા. અનાજનો એ દિવસે આપણે પ્રતિબંધ છે, અનાજ નથી લેતા. એ સિવાય આપણે બધું લઈ શકીએ. તો 11 કરવી, અને સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ મેક્સિમમ હરે કૃષ્ણ મંત્રનું આપણે ચેન્ટિંગ કરવું જોઈએ. તો યસ, આની સાથે કોઈના પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. હેન્ડ રેઝ કરીને તમે પ્રશ્ન પૂછી શકો છો. 5મા અધ્યાયને લગતા કોઈ પ્રશ્ન હોય, એ સિવાય આગળના 4 અધ્યાય જે થઈ ગયા એને લગતા કોઈ હોય. ચેટ બોક્સમાં પ્રભુ છે નહીં ને કાંઈ પ્રશ્ન? હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ પ્રભુજી, ક્વેશ્ચન નથી કોઈ? ના પ્રભુજી, પ્રશ્ન નથી કોઈ. સરસ, ચલો, વેરી નાઇસ. તો પૂરું કરીશું. યસ, 5મા અધ્યાયથી હવે થોડા ચેપ્ટર નાના થઈ ગયા છે, એટલે મે બી વિલ બી એબલ ટુ કમ્પ્લીટ બાય 9:15 વાગ્યા સુધી પૂરું કરીશું. આવતીકાલે 11 છે, એકાદશીને આપણા આખા 3 કલાક ભગવદ્ ગીતાનું પારાયણ થતું હોય છે. સવારે 10 વાગ્યાથી 1 વાગ્યા સુધી 18 અધ્યાયનું પહેલેથી છેલ્લે સુધી પારાયણ. તો એની લિંક તમારી સાથે ગ્રુપમાં શેર કરવામાં આવશે. એડલ્ટનું પારાયણ સવારે થતું હોય છે 10 થી 1, બાળકોનું પણ થતું હોય છે સાંજે 4:30 થી, અને યુથ જે છે યુવાનો એનું પણ એક અલગ થતું હોય છે. તો તમારી અનુકૂળતા તમે જોડાઈ અને 18 અધ્યાયના પારાયણમાં જોડાઈ શકો છો. આપણો ક્લાસ આવતીકાલે સાંજે 7:30 વાગે શરૂ થશે. શ્લોકા પઠન 8માં 5 ઓછી આપણે સાથે મળીને માળા કરીશું, અને 8 વાગે આપણે ક્લાસ આપણો લેશું. બધાને આવતીકાલે સાંજે આપણે મળીએ. ત્યાં સુધી બધાને મારા હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી.